હરે હરે. યસ, સો ઇસ્કોન બેંગલુરુ દ્વારા સંચાલિત ભગવદ ગીતા શીખો 18 દિવસ 18 અધ્યાય કોર્સમાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. પરમ પૂજ્ય નામાનિષ્ઠ દાસ પ્રભુ એમની પ્રેરણાથી, એમના માર્ગદર્શનથી, એમના આદેશથી આપણે બધા આજે સાથે મળી અને અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. ચેપ્ટર નંબર 9, અધ્યાય 9. શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં વંદન કરી અને આપણી જે જર્ની છે આપણે સ્ટાર્ટ કરીશું. યસ, શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય, ગૌર નિતાય કી જય, નરસિંહાદેવ કી જય. પ્રભુ સ્ક્રીન મારી તમને દેખાઈ રહી છે? યસ, વિઝિબલ? યસ પ્રભુજી. આપણે સ્ટાર્ટ કરીશું મંગલાચરણ થી. આઈ હોપ કે સ્લાઇડ આજે બરાબર ચાલે. થોડુંક મારે હજી ઇશ્યુ થઈ રહ્યો છે, ડિલે થાય છે સ્લાઇડ. ઓકે, મંગલાચરણ થી આપણે સ્ટાર્ટ કરીશું. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદામયમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાની સુતુ દેવી વૃષભાનુ સુતે દેવી પ્રણમામી હરિપ્રિયે. વાંછાકલ્પ તરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે હરે. હરે કૃષ્ણ. યસ, હરે કૃષ્ણ. તો 8 અધ્યાય પૂરા કર્યા આપણે, 9મા અધ્યાય સુધી આવી ગયા. 9મા અધ્યાયનું નામ શું છે તમારે કહેવાનું છે. ચેટ બોક્સમાં લખી શકો છો અથવા હેન્ડ રેઝ કરી શકો છો. અધ્યાય 9 એનું નામ કહેવાનું છે અને એની નામ પાછળ બહુ મોટું રહસ્ય છે. શું રહસ્ય છે એ આપણે આજે જોઈશું. તો યસ, જે લોકોને અધ્યાય 9 નું નામ ખબર છે, જેમની પાસે ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ છે, એ લોકો ચેટ બોક્સમાં લખી શકે છે અથવા તો હેન્ડ રેઝ કરી શકે છે. પ્રભુ તમે જેમણે હેન્ડ રેઝ કર્યા આવીને પૂછી શકો છો. હું થોડો સ્ક્રીનનો પ્રોબ્લેમ છે, સ્ક્રીન શેરિંગનો. લેટ મી ફાઇન્ડ આઉટ ઇફ આઈ કેન. જયેશ પ્રભુ. હાજી, જયેશ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. રાજગુરુ રાજ. યસ, ઓકે. પછી કૌશલજીનો હેન્ડ રેઝ છે. હાજી, કૌશલજી. રાજગુયોગ અથવા રાજજ્ઞાન. ઓકે, સરસ, ખૂબ સરસ. યસ, ચેટ બોક્સમાં કોઈના જવાબ છે પ્રભુ? ચેટ બોક્સમાં પરમ ગુહ્ય જ્ઞાન લખાઈને આવે છે. દિવ્ય ભૂત માતાજીએ પહેલા લખેલું છે, પછી હરેશ પ્રભુજીએ લખ્યું છે, પછી નરેન્દ્ર પ્રભુજીએ લખ્યું છે, કિંજલ માતાજી લખ્યું છે, આશુતોષ પ્રભુજીએ લખ્યું છે. બધા પરમ ગુહ્ય જ્ઞાન જ લખેલું છે. પ્રિયંકા માતાજીએ લખેલું છે, ભાવના માતાજીએ લખ્યું છે, હિમનીશ પ્રભુજીએ લખ્યું છે, તૃપ્તિ માતાજીએ લખેલું છે, શરદ વ્યાસ પ્રભુજીએ લખેલું છે. ઓકે, ગુહ્ય જ્ઞાન લખ્યું છે. યસ, પરમ ગુહ્ય જ્ઞાન. હવે આનો મીનિંગ તમારે મને કહેવાનો છે. અને મુકેશ કાપડિયા પ્રભુજી લખે છે રાજગુહ્ય યોગ. રાજગુહ્ય યોગ. ઓકે, પરમ ગુહ્ય જ્ઞાન. ઓકે, બંને જવાબ સાચા છે. ગુહ્ય યોગ આ રીતનું જ્ઞાન છે. આપણે મીનિંગ સમજવો છે કે ગુહ્યનો મતલબ શું થાય. વોટ ઇઝ ગુહ્ય? થોડો ગુજરાતી શબ્દ જ છે, પણ ટિપિકલ ગુજરાતી શબ્દ છે, એટલે હેન્ડ રેઝ કરીને. ગુડ. ગુડ. ઓકે, એકદમ. યસ, ગોપની. પ્રભુ થોડો મારે જ પ્રોબ્લેમ છે નેટનો, કે અવાજ બધાનો થોડો કપાઈને બ્રેક થઈને આવી રહ્યો છે? પ્રભુજી છે જ બધે ઓવરઓલ. હા, કંઈક નેટવર્ક ઇશ્યુ લાગે છે. યસ, યસ. કૌશલ પટેલજી, યસ, મતલબ કહેવાનો છે તમારે, અર્થ કહેવાનો છે ગુહ્ય. ગુડ જ્ઞાન. ઓકે, શા માટે આ અધ્યાયને ગુહ્ય કહે છે, સિક્રેટ કહે છે? ગુહ્ય એટલે બેઝિકલી તમે કહ્યું એમ કે ભાઈ રહસ્યમય, ગોપનીય,
અથવા તો સિક્રેટ, કોન્ફિડેન્શિયલ. આ જ્ઞાન જાણવા પછી બીજું કઈ જાણવાનું રહેતું નથી. ઓકે, વેરી નાઇસ. આ જ્ઞાન જાણ્યા પછી બીજું કઈ જાણવાનું રહેતું નથી, બરાબર. પણ સિક્રેટ તો આને કેમ કહી શકાય? હા, ભગવદ્ ગીતા છે એની અંદર છે ઓપન ફોર ઓલ છે. જેની પાસે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ હોય એ પેજ નંબર 427 427મું પાનું ઓપન કરે તો એને આ જોવા મળી જાય પરમ ગુહ્ય જ્ઞાન. આને સિક્રેટ કેમ કહેવાય? આ તો ઓપન સિક્રેટ થઈ ગયું ભાઈ. કોઈ પણ આજે આપણે આટલા બધા લોકો છીએ, 50-60 લોકો છીએ ઓનલાઈન ક્લાસમાં, તો ઓપન ફોર ઓલ છે. સિક્રેટ સિક્રેટ કઈ રીતે કહેવાય? યસ કૌશલજી. જાણે તો છે પણ એને સમજી નથી શકતો. જાણે છે પણ એને સમજી નથી શકતા. ઓકે, સમજી નથી શકતા. ઓકે, બરાબર. બીજું કોઈ? સાક્ષાત્કાર કરી શકે. ઓકે, સાચા છે બધાના જવાબ. પણ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. પ્રભુજી, ગીતાની અંદર પહેલું જ કીધેલું છે કે હું શરીર નથી, આત્મા છું. આ જ ગુહ્ય જ્ઞાન છે એમ કે. ઓકે, આવીએ છીએ પ્રભુ, એના તરફ આવીએ છીએ. થેન્ક યુ પ્રભુ. યસ, કારણ સાચો કે જવાબ છે તમારો. પ્રભુજી, હાજી બોલો. કારણ કે ભગવાનનું જે બી વિષય જાણવાનું છે આમાં મૂક્યું છે, એક્ઝેક્ટ વચ્ચે જ મૂક્યું છે કે નથી આગળ મૂક્યું કે નથી પાછળ મૂક્યું. આ બધું Yes. જાણવાનું મૂક્યું છે કે જેવી રીતે સેન્ડવિચ તમે પહેલા સમજાવ્યું હતું કે સેન્ડવિચ ના ઉપર નીચેનામાં વચ્ચે બધું હોય, તો એ વસ્તુ બધું આમાં જ છે, આ જ અધ્યાયમાં છે. યસ, વેરી નાઇસ. કોણ બોલી રહ્યું છે માતાજી? મને એકચ્યુઅલી મારે ધૃતિ. ધૃતિ માતાજી. હા, ધૃતિ માતાજી, અવાજ પરથી લાગે છે. યસ, ઓકે, થેન્ક યુ. હરે કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ. યસ, પરમ ગુહ્ય જ્ઞાન સિક્રેટ છે પણ વચ્ચે છે એટલે સિક્રેટ છે. આમ તો ઓપન ફોર ઓલ છે. એનીબડી કેન પિક અપ ભગવદ ગીતા એન્ડ રીડ પેજ નંબર 427. પણ ચાલુ કરે ને તો 400 પાના પૂરા જ ન થાય, એની પહેલા જ છોડીને જતા રહે. ભગવદ ગીતાનો ક્લાસ છે, ઓપન ફોર ઓલ છે, એનીબડી કેન જોઈન. પણ કેટલા લોકો રહ્યા? પહેલા દિવસે કેટલા હતા અને અત્યારે કેટલા છે? મે બી 60% જ રહ્યા. બાકી તો બાકીના બધા જે છે એ સિક્રેટ સુધી પહોંચી નથી શકતા. છે ઓપન સિક્રેટ, પણ ભાઈ ત્યાં સુધી જવું તો પડે ને. પેલો ખજાનાનો રસ્તો બતાવ્યો હોય, બરાબર, કે આ ભાઈ ખજાનો છે અહીંયા, તો પેલા આવતા ને. હવે તો આઈ થિંક બધું જીપીએસ બેઝ થઈ ગયું, પણ જૂના મૂવી કે જૂની વાર્તાઓ તમે વાંચો તો ખજાના હોય ને એનો પેલો ટ્રેઝર હન્ટ હોય તો એનો નકશો આવે. તો નકશો હોય બધા માટે અવેલેબલ, પણ એ નકશા ઉપર ચાલવું તો પડે ને તમારે. નકશામાં તમને ખબર પડી ગઈ ખજાનો અહીંયા છે, બધાને ખબર પડી ગઈ. ચેપ્ટર 9 પરમ ગુહ્ય જ્ઞાન, સિક્રેટ નોલેજ, પણ એ ચેપ્ટર 9 સુધી પહોંચે જ નહીં તો એટલે પરમ ગુહ્ય જ્ઞાન છે એક્ઝેક્ટ વચ્ચે રાખવામાં આવ્યું છે. યસ, જેમ ધૃતિ માતાજી કહ્યું, આપણે પહેલા દિવસે બીજા દિવસે આઈ થિંક એક્ઝામ્પલ લીધું હતું સેન્ડવિચનું. સેન્ડવિચનું એક્ઝામ્પલ કેમ લીધું હતું કે સેન્ડવિચમાં શું હોય? બ્રેડ હોય, 2 બ્રેડ, અને એની વચ્ચે બધું મસાલો, ચીઝ ઓર મે બી વેજીટેબલ્સ, જે કંઈ પણ છે, માલ મલીદો બધો વચ્ચે હોય, ઉપર બ્રેડ નીચે બ્રેડ. સિમિલરલી ભગવદ્ ગીતામાં 18 અધ્યાય છે. પહેલા 6 અધ્યાય છે એ છે કર્મયોગના, છેલ્લા 6 અધ્યાય છે જ્ઞાન યોગના. વચ્ચે જે ભક્તિ જે છે, જે ખજાનો છે, માલ મલીદો છે મેઇન, એ વચ્ચે છુપાવીને રાખ્યો છે. બરાબર. ક્રીમ બિસ્કિટ હોય તો ક્રીમ બિસ્કિટમાં ઉપર બિસ્કિટ, નીચે બિસ્કિટ, ક્રીમ નીચે હોય, વચ્ચે હોય. તો એક્ઝેક્ટ ભગવદ્ ગીતામાં વચ્ચો વચ્ચ જે મૂક્યું છે એ છે ભક્તિ યોગ. અને એમાં પણ ભક્તિ યોગના પણ જેટલા અધ્યાય છે એમાં એક્ઝેક્ટ વચ્ચે અત્યારે આપણે 9મા અધ્યાયમાં આવ્યા એટલે ઇટ ઇઝ સેન્ટર, મોસ્ટ સેન્ટર. આની પહેલા 8 ચેપ્ટર ગયા અને 9 અને 10 પછી પાછા બીજા 8 ચેપ્ટર આવશે. એટલે 9મો અને 10મો અધ્યાય જે છે ને પરમ ગુહ્ય જ્ઞાન કહેવાય, સૌથી ગોપનીય જ્ઞાન. અને ગોપનીય જ્ઞાન હોય એ કેવી રીતે હોય? એ સાચવીને મૂકેલું હોય, બરાબર. આપણા ઘરમાં માની લો કે તમારા ઘરે કોઈ સોના ચાંદીનો બહુ દાગીના હોય તો એને આપણે ક્યાં મૂકીએ? ક્યાં મૂકીએ આપણે? યસ, તિજોરી, લોકર. તિજોરીમાં, લોકરમાં મૂકીએ ને આપણે. એવું કરીએ? હા, બારે આંગણામાં મૂકી આવીએ. નવું આવ્યું છે એક સોનાનું એક ચેન લીધો છે કે મંગળસૂત્ર માતાજી કોઈ લીધું હોય, વીંટી, ડાયમંડ રિંગ, બારે આંગણામાં ના મૂકીએ, પોર્ચમાં ના મૂકીએ, આપણે એકદમ અંદર સાચવીને મૂકીએ. તો એવી જ રીતે પરમ ગુહ્ય જ્ઞાન, ધ મોસ્ટ સિક્રેટ નોલેજ ઓફ ઓલ, એ જે છે એ વચ્ચોવચ્ચ કૃષ્ણ જે જ્ઞાનને પ્રગટ કરવાના છે તેનો મહિમા કરે છે. રાજવિદ્યા, રાજગુહ્ય, પવિત્રમ, જે આ નોલેજ જે છે. પછી ઐશ્વર્ય, જે જ્ઞાન જે ભગવાનનું છે, કૃષ્ણનો આ વિશ્વ સાથેનો સંબંધ. પછી વિવિધ પ્રકારના ઉપાસક જે છે એના વિશે માહિતી આપે છે ભગવાન, અને કૃષ્ણ ભગવાનની શક્તિનો જે છે એ મહિમા કરે છે. તો આ બધા જ અલગ અલગ એના પાર્ટ છે ચેપ્ટર 9ના. શ્રી ભગવાન ઉવાચ ઇદમ તુ તે ગુહ્યતમમ પ્રવક્ષ્યામ્યન સૂયવે
જ્ઞાનમ વિજ્ઞાન સહિતમ યજ્ઞાત્વા મોક્ષયે શુભાત. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, પ્રિય અર્જુન, તું કદાપી મારી ઈર્ષા કરતો નથી, તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ કે જે જાણી તું ભૌતિક અસ્તિત્વના સર્વ ક્લેશોમાંથી મુક્ત થઈ. અહીં એક શબ્દ છે ભગવાન યુઝ કરે છે અર્જુનને માટે. એ શબ્દ કયો છે? અર્જુનની ક્વોલિટી ભગવાન એક દર્શાવે છે. અનસૂય વે. ઈર્ષા કરતો નથી, ઈર્ષા. અનસૂય વે એટલે કે તું ઈર્ષ્યા કરતો નથી. This is very important quality. આની પહેલા ભગવાને કહ્યું હતું, ભક્તો ચિત્ત મે સખા, તું મારો ભક્ત છો, તું મારો મિત્ર છો, એટલે હું તને આ જ્ઞાન આપી રહ્યો છું. આજે ભગવાન કહે છે કે આ જ્ઞાન હું તને એવી રીતે એના માટે કહી રહ્યો છું કારણ કે તું કોઈની ઈર્ષ્યા કરતો નથી. This is very good quality. આ ક્વોલિટી આપણા બધાની અંદર હોવી જોઈએ. ભૌતિક વિશ્વમાં પણ આપણને ખબર છે કે ઈર્ષ્યા હોય તો કેટલું બધું પ્રોબ્લેમ થાય. આપણે જો બધા આપણને ઈર્ષ્યા તો હોય જ. કોની કોની ઈર્ષ્યા આપણે કરીએ? પડોશીની ઈર્ષ્યા કરીએ આપણે, આપણી સાથે સ્ટડી કરતા હોય સ્ટુડન્ટ હોય કલીગ હોય એની ઈર્ષ્યા કરીએ આપણે. ફેમિલી, અરે ફેમિલીની અંદર ઈર્ષ્યા થાય, બે ભાઈ ભાઈ વચ્ચે ઈર્ષ્યા થાય, નાના ભાઈ મોટા ભાઈ વચ્ચે થાય ઈર્ષ્યા, ફેમિલીની અંદર પણ ઈર્ષ્યા થાય. તો આ ઈર્ષ્યા તો એક એવી ક્વોલિટી છે, અથવા તો એવી ક્વોલિટી ના કહી શકાય એને, પણ એવો દુર્ગુણ છે કે જે ભૌતિક વિશ્વમાં પણ આપણને આગળ ન લઈ જઈ શકે. તો આ તો આધ્યાત્મિક વિશ્વ છે. એટલે ભગવાન કહે છે કે હું તને આ જ્ઞાન એટલા માટે કહી રહ્યો છું કારણ કે તું અનસૂય વે, તું મારી ઈર્ષ્યા કરતો નથી. ભગવાનની પણ ઈર્ષ્યા કરનારા ઘણા બધા લોકો છે. ભગવાન જયારે પૃથ્વી પર જન્મ લે છે ત્યારે ઘણા બધા લોકો એવા આવે છે, હમણાં આપણે જોશું થોડી વાર, કે જે ભગવાનની પણ ઈર્ષ્યા કરે છે. પણ ભગવાન કહે છે કે આ જ્ઞાન હું તને એટલે આપી રહ્યો છું કેમ કે તું ઈર્ષ્યા કરતો નથી. તો ધીસ ઇઝ સમથિંગ વી નીડ ટુ ડેવલપ ઇન અવર સેલ્ફ. આપણે આપણી અંદર આ ક્વોલિટી ડેવલપ કરવી જોઈએ. જો આપણી અંદર આપણે આ ક્વોલિટી ડેવલપ કરીએ તો મે બી ભગવાનની કૃપા આપણા ઉપર થાય. તો ભગવદ્ ગીતામાં 3 ગુપ્ત સત્ય શું છે? યસ, બાપુ શ્રી અમરસિંહજી, હવે તમારો જવાબ અહીંયા આવશે. યસ, શરૂઆત કરીએ તમારાથી જ. ભગવદ્ ગીતામાં 3 સિક્રેટ આવે છે. એ 3 સિક્રેટ જે છે એ છે, પહેલું છે ગુહ્ય, બીજું છે ગુહ્યતર, અને ત્રીજું છે ગુહ્યતમ. એટલે કે પેલું કે ને ગુડ, બેટર અને બેસ્ટ, એવી રીતે સિક્રેટ, એનાથી પણ વધારે સિક્રેટ અને ધ મોસ્ટ સિક્રેટ. તો યસ બાપુ શ્રી અમરસિંહજી, પહેલું શું છે? સૌથી પહેલું ગુહ્ય જ્ઞાન શું છે? હા પ્રભુજી, હું કોણ છું? હું આત્મા છું. યસ, કરેક્ટ. પહેલું છે આપણે કોણ છીએ બધા? આપણે શરીર નથી, આત્મા છીએ. ધીસ ઇઝ ધ ગુહ્ય જ્ઞાન, સિક્રેટ નોલેજ. પછી બીજું લલિત કુમાર વેદ પ્રભુ, બીજું ગુહ્યતમ. ગુહ્યતર. યસ, મારો ભગવાન સાથે શું સંબંધ છે એનો જે જવાબ આવે એ ગુહ્યતર જ્ઞાન. એટલે કે આપણે બધા ભગવાનના સેવક છીએ, ભગવાનના દાસ છીએ, ભગવાનના અંશ છીએ. એ જે જ્ઞાન છે એ ગુહ્યતર. બરાબર. ઓકે, થેન્ક યુ પ્રભુ. તો પહેલું થઈ ગયું આપણે કોણ છીએ, ગુહ્ય નોલેજ. આપણે શરીર નથી, આત્મા છીએ. બીજો પ્રશ્ન આવે કે આપણો ભગવાન સાથેનો સંબંધ શું છે? એ છે ગુહ્યતર, એટલે કે સેકન્ડ લેવલનું નોલેજ. અને આપણો ભગવાન સાથેનો સંબંધ શું છે? જીવેર સ્વરૂપ હોય કૃષ્ણેર નિત્યદાસ. કૃષ્ણેર નિત્યદાસ. યસ, આપણો જે સ્વભાવ છે બધાનો, એ સ્વભાવ શું છે? કૃષ્ણના નિત્ય દાસ છીએ. આપણો ભગવાન સાથેનો સંબંધ છે અને એ છે ગુહ્યતર. અને ગુહ્યતમ, ચલો કોણ કહેશે જૂના પાર્ટિસિપેન્ટ માંથી? ધ મોસ્ટ સિક્રેટ શું છે? હરે કૃષ્ણ. યસ, મારું અંતિમ ધ્યેય શું છે? આપણું અંતિમ ધ્યેય શું છે? હા, આપણું અંતિમ ધ્યેય છે ભગવાનને પ્રાપ્ત કરવાનું, ભગવાનના શરણે જવાનું, અનન્ય ભક્તિ કરવાનું. યસ, કરેક્ટ. બાપુ શ્રી અમરસિંહજી, તમારે કંઈ એડ કરવું છે એમાં? બસ પ્રભુજી, એ જ ભગવાનના શરણે જવું, એ જ ગીતાનો છેલ્લો સાર છે. છેલ્લો સાર ભગવાનનો. આ રીતે યાદ રાખે ને પ્રભુજી તો યાદ રહી જાય. 3 પ્રશ્ન, હું કોણ છું, મારો ભગવાન સાથે સંબંધ શું છે, અને મારું અંતિમ ધ્યેય શું છે. એ 3 જવાબ જે હોય એ 3 જ્ઞાન. હું કોણ છું, મારો સંબંધ શું છે ભગવાન સાથેનો, અને મારો અલ્ટિમેટ ગોલ શું છે, મારો અંતિમ ધ્યેય શું છે. તો હું છું, શરીર નથી, આત્મા. ભગવાન સાથેનો સંબંધ, હું કૃષ્ણનો નિત્ય સેવક છું, દાસ છું. અને અલ્ટિમેટ ગોલ જે છે ભગવાનની શરણે જાઉં, ભગવત પ્રાપ્તિ કરવી, અનન્ય ભક્તિ પ્રાપ્ત કરવી. ધીસ ઇઝ ધ ભગવદ ગીતાનો આખો સાર 3 માં આવી ગયો. 3 મોસ્ટ સિક્રેટ જે છે આમાં આવી ગયા. અને આની અંદર જ બધું જ આવી ગયું. જીવનું સ્વભાવ શું છે તો એ આવી ગયું, જીવ શું છે એ પણ આવી ગયું, ભગવાન શું છે એ પણ આવી ગયું, પ્રકૃતિ આવી ગયું, કાળ, બધું જ એવરીથિંગ ભગવદ ગીતા 9મા અધ્યાયમાં આવી જાય છે. 9મા અને 10મા. એટલે આને કહે છે ધ મોસ્ટ સિક્રેટ. યસ પ્રભુ, બાપુ શ્રી અમરસિંહજી. પ્રભુજી, ગીતા સ્ટાર્ટિંગમાં જ કહે છે કે
હું શરીર નથી આત્મા છું, અને છેલ્લે સારમાં આ જ કહે છે કે હું ભગવાનના શરણે જઈશ એમ અર્જુન કહે છે. યસ, હરી બોલ, વેરી નાઇસ, થેન્ક યુ પ્રભુ. યસ, રાજ વિદ્યા રાજગુહ્યમ પવિત્રમ મિદમુત્તમમ પ્રત્યક્ષાવગમમ ધર્મ્યમ સુસુખમ કર્તુમ અવ્યયમ. આ જ્ઞાન સર્વ વિદ્યાઓનો રાજા છે, જે સર્વ રહસ્યોમાં સર્વાધિક ગુહ્ય છે. તે વિશુદ્ધતમ જ્ઞાન છે અને સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. તેથી તે ધર્મની પૂર્ણતા છે, તે અવિનાશી છે અને આચરવામાં સુખદ છે. રાઈટ હેન્ડ સાઈડમાં જે ચિત્ર છે, કયું ચિત્ર છે? અરે આ તો સાવ સિમ્પલ સહેલું છે. તમારું બધાનું ડીપી છે, આ તો પ્રોફાઇલ પિક્ચર. યસ, કોણ કોણ છે? બે કેરેક્ટર અને એમના હાથમાં કયા શંખ છે, એ બેના નામ પણ કહેવાના છે. ચલો. શ્રી કૃષ્ણ ભગવાનનો 5 જન્ય શંખ. યસ, કરેક્ટ. અર્જુન નો ધનંજય શંખ અને યુદ્ધ ભૂમિની શરૂઆત, મહાભારતના યુદ્ધની શરૂઆત. 50% અર્જુનનો દેવદત્ત શંખ. યસ, કરેક્ટ. દેવદત્ત. 5 જન્ય ઋષિકેશો દેવદત્ત ધનંજય. એટલે કે 5 જન્ય જે શંખ છે એ ઋષિકેશ એટલે કે કૃષ્ણ ભગવાનના શંખનું નામ છે, અને દેવદત્તો ધનંજય, ધનંજય એટલે કે અર્જુન, એના શંખનું નામ છે દેવદત્ત. અને જ્યારે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર યુદ્ધની શરૂઆત થાય છે ત્યારે શંખ, દિવ્ય શંખ ફૂંકવામાં આવે છે, અને દિવ્ય શંખ જ્યારે ફૂંકે છે એનાથી શું થાય છે? બધા કૌરવોના હાજા ગગડી જાય છે, બધા ધ્રુજી જાય છે, એવો દિવ્ય શંખનાદ થાય છે. અને એનાથી જ આખું જે ભગવદ્ ગીતાની જે આપણી શરૂઆત થાય છે ત્યાંથી થાય છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. રાજ વિદ્યા રાજગુહ્યમ પવિત્રમ ઇદમુત્તમમ પ્રત્યક્ષાવગમમ ધર્મ્યમ સુસુખમ કર્તુમ અવ્યયમ. ભગવદ્ ગીતાને શા માટે રાજ વિદ્યા કહેવાય છે? શા માટે શિક્ષણનો રાજા છે? તો ધીસ ઇઝ ધ પિરામિડ ઓફ નોલેજ. વિશ્વમાં, આપણા ભૌતિક વિશ્વમાં અલગ અલગ પ્રકારના બધા નોલેજીસ છે. આપણી આસપાસ જે કંઈ ચાલી રહ્યું છે, જનરલ નોલેજ આપણે કહીએ તો, જેને કહેવાય સામાન્ય જ્ઞાન, કે ભાઈ ક્યાં શું ચાલે છે, ઇતિહાસ ને ભૂગોળ ને એવું બધું જ્ઞાન હોય, કયા દેશની રાજધાની કઈ છે, ને એ દેશના રાજાનું નામ, પેલું શું કહેવાય, પ્રેસિડેન્ટનું નામ શું છે, પ્રાઇમ મિનિસ્ટરનું નામ શું છે, આ બધું જે નોર્મલ કહેવાય જનરલ નોલેજ, સોશિયલ સાયન્સીસ જેને આપણે કહેવાય, હ્યુમાનિટીઝ, એ બધું આની અંદર આવે. આર્ટ્સ એન્ડ કલ્ચર ને હિસ્ટ્રી, જ્યોગ્રાફી, આ બધું એની અંદર આવે. પછી એનાથી થોડુંક હાયર લેવલનું નોલેજ છે આયુર્વેદિક નોલેજ, હ્યુમન બોડી એનાટોમી, એનું આખું જે નોલેજ આવે, મેડિકલ સાયન્સ, ઔષધિ બધી આવે, મેડિસિન્સ આવે, આયુર્વેદ આવે, આ બધું એની અંદર આવે. એનાથી એક સ્ટેપ હાયર આવે. એનાથી ઉપર આવે એસ્ટ્રોલોજીકલ નોલેજ, બધા ગ્રહ, પ્લાનેટરી સિસ્ટમ, એના વિશેનું નોલેજ. એનાથી પણ ઉપર તમે જાઓ તો પ્યોર સાયન્સ આવે, એપ્લાઇડ સાયન્સ જેને કહેવામાં આવે છે. તો એપ્લાઇડ સાયન્સમાં આવે ફિઝિક્સ છે, કેમેસ્ટ્રી છે, બાયોલોજી છે, આ બધું જે નોલેજ છે એ આવે. એક આખો પિરામિડ છે. અને એ રાજ વિદ્યા, ભગવદ્ ગીતાને શા માટે રાજ વિદ્યા કહેવામાં આવે છે? તો એ રાજ વિદ્યા એટલે કે આ બધા જ્ઞાનોનો રાજા છે. આ બધું જ જે જ્ઞાન છે, સોશિયલ સાયન્સ આવી ગયું, એનાથી ઉપર આપણે જોયું આયુર્વેદનું નોલેજ આવી ગયું, એનાથી ઉપર પ્યોર સાયન્સ આવી ગયું, આ બધું જ જ્ઞાન આવી ગયું. એનાથી અલ્ટિમેટ ઉપર જે છે એ છે ભગવદ્ ગીતાનું જ્ઞાન, કેમ કે એની અંદર બધું જ છે, દરેક વિષયનું જ્ઞાન. મોટા મોટા સાયન્ટિસ્ટ એવા થઈ ગયા કે જેણે એમ કહ્યું છે કે મારા જીવનમાં ભગવદ્ ગીતા ન હોત તો હું કદાચ અત્યારે સાયન્સની આમાં જે અમુક ઇન્વેન્શન કર્યા છે હું ના કરી શકત. આવનારા ચેપ્ટર્સમાં આપણે જોશું એવા બધા સાયન્ટિસ્ટના અમુક કોટેશન્સ પણ આવશે. મોટા મોટા સાયન્ટિસ્ટ કે જેણે મોટી મોટી શોધખોળ કરી એવું કે છે કે અમારા જીવનમાં ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે એને બહુ મોટો રોલ પ્લે કર્યો છે. તો એને કહેવાય છે રાજ વિદ્યા રાજગુહ્ય. અને જે મનુષ્યો ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી, ભગવાન અહીં કહે છે 3જા શ્લોકમાં કહે છે, જેમની પાસે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ હોય એ લોકો જોઈ શકે છે. આમાં શું છે, ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ તમારી પાસે હોય ને તો એનો ભાવાર્થ બહુ પ્રભુપાદે સરસ લખ્યો છે. આપણે કહીએ ને કે ભગવદ્ ગીતા મેં વાંચી છે પણ મને બહુ સમજાતું નથી, તો પ્રભુપાદે શું કર્યું છે ખબર છે? ભગવદ્ ગીતાની અંદર બધો સાર આપી દીધો. સાર એટલે કઈ રીતે? ફોર એક્ઝામ્પલ, તમે સૌથી પહેલો શ્લોક જુઓ અહીંયા, બરાબર, અથવા બીજો શ્લોક જુઓ, તો બીજો શ્લોક જે છે એનો ભાવાર્થ જે છે રાજ વિદ્યા રાજગુહ્યમ પવિત્રમ ઇદમુત્તમમ, એના ભાવાર્થમાં પ્રભુપાદે ક્યાંથી રેફરન્સ આપ્યા છે? તો પ્રભુપાદે ભગવદ્ ગીતાનું તો રેફરન્સ આપ્યો જ છે. પછી પદ્મ પુરાણ, તો પદ્મ પુરાણના કથનનું સમર્થન થયેલું છે. અપ્રારબ્ધ ફલમ પાપમ કૂટમ બીજમ ફલોન્મુખ ક્રમેણેવ પ્રલીયત વિષ્ણુ ભક્તિ રતાત્મના. હવે હું કે તમે પદ્મ પુરાણ તો આપણા કોઈના ઘરે હશે નહીં, માર્કેટમાં શોધવા જશો તો મળશે નહીં. તો એ પ્રભુપાદે પદ્મ પુરાણનો પણ એમાં રેફરન્સ લઈ લીધો. પછી તમે આગળ જુઓ તો નારદજી પોતે કહે છે વેદાંત સૂત્રમાં 3.2.26 ઉચ્છિષ્ટ લેપાના અનુમોદિત દ્વિજે, તો એ વેદાંત સૂત્ર આપણા પાસે હોય નહીં. પ્રકાશસ્ય કર્મણે વ્યાસાત. પછી શ્રીમદ ભાગવતમ તો 1.5.25 એનો રેફરન્સ આપી દીધો.
પછી આગળ નારદજીનું પાછું લખ્યું છે તાત્રાન્વ કૃષ્ણ કથા પ્રગાયતમ, મતલબ કે વેદો, ઉપનિષદો, પુરાણો બધાનો સાર આની અંદર આપી દીધો. એટલે આપણી પાસે એટલો ટાઈમ પણ નથી, આપણી પાસે એવી આપણી લાયકાત પણ નથી કે આપણે બધા શાસ્ત્રોનો અભ્યાસ કરી શકીએ. તો પ્રભુપાદે શું કર્યું છે, જે શાસ્ત્રમાં જ્યાં જ્યાં પણ ભગવદ્ ગીતાને લગતો કનેક્ટેડ રેફરન્સ આવે છે ને એનો સાર આમાં પકડી દીધો. એટલે આપણા બધા પાસે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ હોય એટલા માટે જરૂરી છે. આજે મને લલિત પ્રભુ પાસેથી એઝ ઇટ ઇઝ ભગવદ ગીતા જે મળી ગયા. અરે બોલ, યસ, કોંગ્રેચ્યુલેશન્સ, અભિનંદન અને થેન્ક યુ, ખૂબ ખૂબ આભાર લલિત કુમાર વેદ પ્રભુનો, તમે આવી ગિફ્ટ આપી. સરસ, સૌથી બેસ્ટ ગિફ્ટ અગર કોઈને આપી શકાય. જી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. 6 પેજનો ભાવાર્થ છે આ શ્લોક. 6 પેજનો. 6 પેજનો ભાવાર્થ. હાજી, પ્લીઝ પ્લીઝ બોલો. આ શ્લોક બોલું પ્રભુજી? હાજી હાજી બોલો બોલો. મયા તતમિદં સર્વં જગદ વ્યક્તમૂર્તિના મત્સ્થાનિ સર્વભૂતાનિ ન ચાહન્તેષ્વવ્યસ્થિતઃ. હરી બોલ, ખૂબ સરસ, થેન્ક યુ, વેરી નાઇસ. શું કે છે, આ સમગ્ર જગત મારા વડે મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. સર્વ જીવો મારામાં છે પરંતુ હું તેમનામાં નથી. સમજવાનું છે. ધીમે ધીમે જેમ આપણે આગળ વધશું ને એમ સમજી શકશું. આગલા શ્લોકમાં ત્રીજા 9.3 માં શું કીધું? અશ્રદ્ધાના પુરુષા ધર્મસ્યાસ્ય પરંતપ અપ્રાપ્યમ મામ નિવર્તન્તે મૃત્યુ સંસાર વર્તમની. એ શત્રુ વિજેતા પરંતપ, પરંતપ અર્જુનને બોલાવે છે ભગવાન પરંતપ નામથી. પરંતપ એટલે કે જે શત્રુ ઉપર વિજેતા, વિજય મેળવે છે. જે મનુષ્યો ભક્તિમાં શ્રદ્ધા નથી ધરાવતા તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી. તેથી તેઓ આ ભૌતિક જગતમાં જન્મ મરણના માર્ગે પાછા આવે. જે ભગવાનમાં શ્રદ્ધા નથી ધરાવતા એને અહીંયા પાછા આવવું જ પડે છે. પુનરપી જન્મ. અને આગળ હવે ભગવાન કહે છે કે મયા તત્મિદમ સર્વમ જગદ વ્યક્ત મૂર્તિના મતસ્થાની સર્વભૂતાની ન ચાહંતેષ્વ અવસ્થિત. આ સમગ્ર જગત મારા વડે છે પરંતુ મારા હવે રૂપમાં છે. સર્વ જીવો મારામાં છે પરંતુ હું તેમનામાં નથી. આને સમજવું હોય તો બહુ એક નાનકડું એક્ઝામ્પલ છે. કયું ચિત્ર છે આ? કઈ ઘટના છે? હરે કૃષ્ણ. બ્રહ્માંડ દર્શન. બ્રહ્માંડ દર્શન કરાવે છે ભગવાન. કોને કરાવે છે? માટી ખાય. યશોદા મૈયાને. યશોદા મૈયાને. બધા બાળ ગોપાળ બધા રમતા હોય છે ત્યારે માટી ખાઈ જાય છે. બધા આવીને ફરિયાદ કરે છે, આ જો કાનુડું તો માટી ખાઈ ગયો. ઓપન યોર માઉથ. ભગવાન ને કહે છે મોઢું ખોલો તમારું, બતાવો શું છે. જેવું મોઢું ખોલે છે ને યશોદા મૈયાને શું દેખાય છે? અંદર આખું બ્રહ્માંડ છે. આખું બ્રહ્માંડ. હરે કૃષ્ણ. ડિસ્ટર્બન્સ આવે છે જરા મ્યુટ કરજો તમે. તો પ્રભુજી કોહોસ્ટ બનાવજો મને. અરે પ્રભુ, યસ. તમે શરૂઆતમાં હું તમને શોધતો હતો પણ તમે દેખાયા નહીં મને. યસ યસ, એક જ મિનિટ પ્રભુ. તો બ્રહ્માંડ, આ જે લોકો વૃંદાવનની યાત્રા કરેલી હશે ને એમને ખ્યાલ હશે. વૃંદાવનમાં જગ્યા છે આજે, એને કયો ઘાટ કહેવાય છે? ગયા છો કોઈ વૃંદાવનમાં? દર્શન કર્યા છે આ જગ્યાના? જે જગ્યાએ આ ઘટના થઈ હતી ને એ ઘટનાને બ્રહ્માંડ ઘાટ કહે છે. અને ત્યાં તમે જાઓ ને તો ત્યાં તમને પ્રસાદી આપે. શું આપે ખબર છે પ્રસાદીમાં? કોઈ ગયા છે? માટી આપે. માટીના લાડુ. માટીના લાડુ. હા, ત્યાંની માટી આપે. માટીનો લાડુ આપે. એ માટી કે જે ભગવાને ખાધી હતી, માટી ખાઈ ગયા હતા, એ માટીનો લાડુ બનાવીને આપે. ભગવાન છે ને અહીંયા યશોદા મૈયાને યોગ માયામાં નાખી દે છે. 2 પ્રકારની માયા છે. મોહ, એક છે મહામાયા અને એક છે યોગ માયા. આપણે બધા જે છે મહામાયામાં છીએ એટલે આપણે ભગવાનને ઓળખી નથી શકતા, આપણને નથી, બરાબર. અને ભગવાનના જે એકદમ ક્લોઝ હોય ને, ભગવાનના જે ભક્ત હોય ને, એને પણ ભગવાન અમુક ટાઈમ પૂરતા યોગ માયામાં નાખી દે છે. અર્જુનજી છે, આપણને એમ થાય યાર અર્જુનજી આ યુદ્ધ કરવા સાવ ડરપોક, યાર યુદ્ધ કરવાની ના પાડી દે છે. અર્જુનજી તો મહારથી હતા, એકલા હાથે આ બધા કૌરવોને હરાવી દીધા હતા. આ સેનાની તો જરૂર જ નથી, એકલા હાથે. પણ ત્યારે ભગવાન એને યોગ માયામાં મૂકે છે કે જેથી કરીને એક આખી લીલા ભગવાનની સર્જાય છે. યશોદા મૈયાને જો ખબર પડી જાય કે આ કાનુડો નથી, આ તો ભગવાન છે, તો પછી કઈ રીતે ચાલે? એટલે ભગવાન છે ને યશોદા મૈયાને યોગ માયામાં નાખી દે. એટલે એને ખબર ના પડે, એને તમે કહો ભગવાન, અરે આવતો હશે કયા ભગવાન, આ તો મારો લાલો છે કે અરે આને તો પેલું આનો વધ કરી નાખ્યો, રાક્ષસને મારી નાખ્યો. અરે ના રે ના, અંધારામાં બિયાઈ જાય છે. અંધારામાં એકલો અંદર રૂમમાં હોય ને તો મમ્મી મતલબ માતા કરતો મારી પાસે આવી જાય. આ તો કઈ હોતો છે. એટલે ભગવાન જે એના એકદમ પરમ પાર્ષદો જે એની નજીકના હોય છે
યોગ માયામાં નાખે છે અને આપણે બધાને મોહ માયામાં રાખે છે. તો ભગવાનની બધી અલગ અલગ લીલાઓ છે. મય્યાધ્યક્ષેણ પ્રકૃતિ સૂયતે સચરાચરમ હેતુનાનેન કૌંતેય જગદ્વીપ પરિવર્તતે. હે કુંતી પુત્ર, મારી શક્તિઓમાંની એક આવી આ ભૌતિક પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે અને સર્વ ચર તથા અચર જીવોને ઉત્પન્ન કરે છે. તેના શાસન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનિષ્ટ થાય છે. સર્જન જે છે અને પ્રલય છે, આ તો કેટલા બધા ભગવાને અર્જુનજીને કહ્યું હતું, તારાને મારા તો કેટલા બધા જન્મ થઈ ગયા પણ તને યાદ નથી. એવા કેટલા બધા પ્લેનેટ્સ છે. આપણે ગોલોક ચાર્ટમાં ગઈકાલે જોયું, અલગ અલગ પ્લેનેટ્સ વિશે બતાવ્યું. ક્યારેક આપણને શક થાય, શાસ્ત્રો ઉપર આપણને શંકા થાય, આવું તો હોતું હશે. પણ તમે જોવા જાઓ ને તો સાયન્સ પણ હજી શંકાના દાયરામાં જ છે. સાયન્સને કાંઈ ખબર નથી પડતી, રોજ નવું નવું આવે. પહેલા એવું કહેવામાં આવતું હતું કે પૃથ્વી જે છે એ કેવી છે, તો કે એ સ્થિર છે, સૂર્ય છે એની આસપાસ ફરે છે, બરાબર. હજી હમણાં 100, 200, 300 વર્ષ પહેલા સુધી એવું માનવામાં આવતું. ગેલિલિયો નામનો એક વૈજ્ઞાનિક થઈ ગયો, એને એમ કીધું કે ભાઈ ના, એવું નથી, પૃથ્વી ગોળ ગોળ ફરે છે. તો ભેગા થઈને મારી નાખ્યો એને બધા. જાજા એવું તો કઈ હોતું હશે. પછી એ લોકોને રિયલાઇઝ થયું, ના ના એવું નથી. પેલા કે સૂર્યમાળામાં આટલા ગ્રહ છે, પેલા 9 ગ્રહ છે, પછી કે 10મો, પછી ના 10 નથી 9 જ છે, પછી ક્યારેક કહી દેશે 8 ગ્રહ છે. કોરોના આવ્યો ત્યારે કોઈને ખબર જ નથી પડતી આ કેવો વાયરસ. પેલા એવું કહેતા હતા કે ના આ તો પેલો વાયરસ છે, આ ફેલાતો નથી, અડીને જ ફેલાય છે. પછી કે ના દૂરથી પણ ફેલાઈ શકે. પછી કે ના આમ નથી તેમ નથી. એટલે રોજ સાયન્સ પોતે આખું ટ્રાયલ એન્ડ એરર ઉપર જ ચાલે છે. એટલે આજની તારીખમાં આપણે શાસ્ત્રોનો રેફરન્સ આવે ને આપણે એમ ના ના આવું તો કઈ હોતું હશે. બીજે ક્યાંય તો ગ્રહ ઉપર આ કેટલા બધા પ્લાનેટની વાત કરે છે ને, આ ક્ષીરોદક્ષાઈ વિષ્ણુ ને આટલું બધું ને આવા તો ઘણા બધા બ્રહ્માંડ છે, પોસિબલ જ નથી. પણ હવે સાયન્સ કહે છે ના કંઈક છે, એલિયન જેવું કંઈક છે. અમને નથી ખબર પડતી શું છે, પણ ના બીજા ગ્રહ છે, ત્યાં જીવન પણ છે, એને આપણે એલિયન નામ આપીએ છીએ. આપણને ખબર નથી, બની શકે બધા ઉચ્ચતર લોકો જે છે બ્રહ્મા લોકમાં રહેતા હોય એને એ લોકો એલિયન કહેતા હોય. એ સમજાશે ત્યારે આપણે આ શું પણ નહીં આ પૃથ્વી ઉપર. એટલે જે વસ્તુ આપણે આપણી બહુ સૂક્ષ્મ બુદ્ધિથી સમજવાની ટ્રાય કરતા હોઈએ છીએ, અને એમાં જે નથી આવતું એને આપણે એમ માની છીએ કે આ બધું ધતિંગ છે. પણ સાયન્સ પોતે ધતિંગ છે, કેમ કે રોજ સાયન્સ ઇઝ બેઝિકલી ટ્રાયલ એન્ડ એરર. નવી નવી ફોર્મ્યુલા આવે, પછી એ શરૂઆત જ ક્યાંથી થાય. આપણે એમ કે તમે ભગવાનની ધારણા કરો તો બધા પેલા રેશનાલિસ્ટો, એથિસ્ટો એમ કે અરે આવું તો કઈ હોતું હશે, એ કઈ ધારવાના થોડા હોય, પ્રૂફ બતાવો, ભગવાન ક્યાં છે અહીંયા હાજર કરો. અમે કે ભાઈ અમે એનું ધ્યાન કરીએ, અરે ના સામે લઈ આવો. સાયન્સની શરૂઆત ક્યાંથી થાય? ધારો કે x બરાબર y. કોઈ પણ સાયન્સનો ફોર્મ્યુલા હોય, મેથ્સનો ફોર્મ્યુલા હોય, શું આવે? આપણે અઝ્યુમ કરી લઈએ છીએ કે એ ધારો કે a બરાબર આટલા ને b બરાબર આટલા, તો a + b બરાબર આટલા. સાયન્સ ઇટસેલ્ફ ઇઝ અઝમ્પશન. a + b હોલ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ a સ્ક્વેર + 2ab + b સ્ક્વેર. એમાં તમારે ધારવું પડે ને કે ભાઈ આ a છે, આ b છે, આ x છે, આ y છે. તો બધું એઝમ્પશન ઉપર જ ચાલે. જ્યારે શાસ્ત્રોની અંદર હજી તમે જેને ઊંડા ઉતરવાનો ઇન્ટરેસ્ટ હોય, આખું શ્રીમદ ભાગવતમ તમે વાંચો, એક એક ઘટના ડિટેલમાં આવે. લેવલ 1માં કદાચ એવું લાગે કે ઉપરથી જાય છે, કોઈ વાંધો નહીં. આપણે સ્કૂલમાં પણ કેટલા બધા વર્ષ ભણવા ગયા ત્યારે આપણને બેઝિક લેંગ્વેજીસ કે બેઝિક મેથ્સ કે સાયન્સ કે સમજાયું. તો આ તો ખાલી હજી આપણો 9મો દિવસ છે, હે ને? આમાં પણ આપણે લેવલ 1, 2, 3, 4, 5 બધું ક્લિયર કરશું. લેવલ 1 વારંવાર કરશું, 2 વાર, 3 વાર, 4 વાર, 5 વાર, ત્યારે આપણને પણ ધીમે ધીમે સમજાવવા મળશે. અને ઇનફેક્ટ ભગવાન કહે છે દદાતિ બુદ્ધિ યોગમ. જે આ રસ્તા ઉપર આગળ વધવા માંગે છે એને હું પોતે બુદ્ધિ આપું છું, પણ પેલા એને ચાલવું તો પડશે ને. તો ધીમે ધીમે આપણે જયારે આગળ વધશું ત્યારે આપણી પણ જે દ્રષ્ટિ છે ઓપન થતી જશે, આપણને પણ ઘણું નવું નવું જાણવા મળશે. અને આખી ભગવાન જે કહે છે કે પ્રલય અને વિનાશ બધાનું કારણ હું છું. ભગવાનના આપણે જોયા હતા બ્રહ્મરંધ્રોમાંથી જ આખું બધા અલગ અલગ પ્લાનેટ્સ છે એનો ઉત્પત્તિ થાય છે અને એનો નાશ થાય છે. ભગવાન જયારે માનવ સ્વરૂપમાં આવે છે ત્યારે પણ માયાના પ્રભાવ હેઠળ કેટલા બધા લોકો હોય છે નથી માનતા. અવજાનંતી મા મૂઢા માનુષિમ તનો આશ્રિતમ પરમ ભાવ ભજનાંતો મમ ભૂતો મહેશ્વરમ. હું જયારે મનુષ્ય રૂપે અવતરું છું ત્યારે મૂર્ખ લોકો મારો ઉપહાસ કરે છે. તેઓ સચરાચરના સર્વોપરી સ્વામી તરીકે મારી દિવ્ય પ્રકૃતિને જાણતા નથી. ભગવાન જયારે આવે છે પૃથ્વી ઉપર ત્યારે પણ કેટલા બધા એવા લોકો હોય છે, આપણને ખ્યાલ છે. તમને યાદ આવે છે કોઈ એવા એક્ઝામ્પલ કે જે ભગવાન જયારે પૃથ્વી ઉપર આવ્યા સાક્ષાત ત્યારે એને ભગવાનને ભગવાન તરીકે સ્વીકારતા નતા? એવા કયા પાત્રો છે? શિશુપાલ, દુર્યોધન, શિશુપાલ, દુર્યોધન, કંસ, રાવણ બરાબર, મામા કંસ મામા બરાબર. એવા કેટલા ભગવાન પોતે જયારે આવ્યા હતા ત્યારે એને નતા સ્વીકારતા. હવે અત્યારે તો નાસ્તિકો હોય તો બહુ નોર્મલ વાત છે. મોઘાશા મોઘ કર્માણો મોઘ ગાના વિચેતસ રાક્ષસી માં સુરીન ચૈવ પ્રકૃતિ મોહિનીમ શ્વેતા. જે લોકો આવી રીતે મોહગ્રસ્ત થયેલા છે તેઓ આસુરી તથા નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય છે. આ મોહગ્રસ્ત અવસ્થામાં તેમની મુક્તિ માટેની આશા
તેમના સકામ કર્મો અને તેમનું જ્ઞાન સંવર્ધન એ બધા જ વ્યર્થ થઈ જાય. જે ભગવાનમાં માનતા નથી, ભગવાનને એક્સેપ્ટ કરતા નથી, દુર્યોધન, દુશાસન, શકુની, એ બધા જે કોઈ પણ ઓપોઝિશન પાર્ટીમાં હતા, ભગવાનમાં નતા માનતા. આપણે જોશું 11મા અધ્યાયમાં ભગવાનનું આખું વિરાટ સ્વરૂપ દર્શન કરશું, પણ ભગવાનનું એક મિની વિરાટ સ્વરૂપ તો ભગવાને દુર્યોધનને પહેલા બતાવ્યું હતું. ક્યારે બતાવ્યું હતું? શાંતિ મંત્રણા વખતે. હા, શાંતિ. યસ, ભગવાન જે છે એ શું કરવા જાય છે? એક શાંતિ પ્રસ્તાવ લઈને જાય છે, નેગોશિએશન માટે જાય છે, કે યુદ્ધ શરૂ ન થાય એના માટે, યુદ્ધ ટાળવા માટે ભગવાન એક પ્રયત્ન કરે છે અને શાંતિ પ્રસ્તાવ લઈને જાય છે. અને શું માંગે છે શાંતિ પ્રસ્તાવમાં 5 પાંડવો માટે? 5 ગામ. 5 ગામ. આખું હસ્તિનાપુર સાઈડમાં મૂકી દો, નથી કરવું આપણે. ખાલી 5 પાંડવનું એક ગામ આપી દો એટલે આપણું પૂરું. આપણું આ કુરુક્ષેત્ર ઉપર યુદ્ધ જ નહીં થાય. પણ દુર્યોધન શું કહે છે? 5 ગામ નહીં, એક સોયના નાકા જેટલી જમીન પણ નહીં આપે. અને એને ઉપવાસ કરે છે ભગવાનનો. અને શું કહે છે? પોતાના બધા પેલા કહે છે સૈનિકોને, આને બંદી બનાવી દો, આ ગોવાળિયાને બંદી બનાવી દો. કોશિશ કરે છે ભગવાનને બંદી બનાવવાની. ભગવાનને બંદી કોણ બનાવી શકે? કોણે ભગવાનને બંદી બનાવ્યા હતા? યાદ છે તમને? દામોદર લીલામાં આપણે જોયું હતું. એમને પણ બહુ મહેનત કરવી પડી હતી. વારંવાર પેલું દોરડું છે નાનકડા એવા બાલ ગોપાલ એને બાંધવાની કોશિશ કરે, 2 ઇંચ નાનું પડે, વળી બીજું દોરડું લઈ આવે તો એ 2 ઇંચ રહી જાય, અને પછી છેલ્લે ભગવાન બંધાઈ જાય છે. ભગવાનને બાંધવા આવે ને તો યશોદા બનવું પડે. દુર્યોધન બનીને આવો ને તો પછી સીધું ભગવાન એને પેલું મિની વિરાટ સ્વરૂપ બતાવી દે છે. આને બંદી બનાવી દો, કે તું મને બંદી બનાવીશ? હા, લે બનાવ બંદી. અને ભગવાન આખું પોતાનું સ્વરૂપ ઉભું કરે. એટલે કે એવા ઘણા બધા લોકો છે રાક્ષસી અને આસુરી પ્રકૃતિ વાળા, જે ભગવાનને ઓળખી શકતા નથી. અને એની સામે 9.13 માં ભગવાન કહે છે, મહાત્મા નસ્તુ પાર્થ દેવીમ પ્રકૃતિમ આશ્રિતા ભજન્ત્યન્યને મનસો જ્ઞાત્વા ભૂતાદિમવ્યયમ. હે પાર્થ, મોહગ્રસ્ત નહીં થયેલા મહાત્મા પુરુષો દૈવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે. તેઓ સંપૂર્ણપણે ભક્તિમય સેવામાં નિમગ્ન રહે છે, કારણ કે તેઓ મને જ આદિ તથા અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે. એક શબ્દ આવે છે અહીં, બહુ સ્પેસિફિક શબ્દ છે. 9મા અધ્યાય એટલે ઓલમોસ્ટ આપણે વચ્ચે છીએ, અને એમાં પણ વચ્ચેનો જ આ શ્લોક છે. એ શબ્દ તમારે આઈડેન્ટિફાઈ કરવાનો છે. ગુજરાતીમાં તો આમ ભાષાંતરમાં એ શબ્દ અલગથી નથી દેખાઈ રહ્યો, એક જ અક્ષરનો શબ્દ દેખાય છે ગુજરાતીમાં. સંસ્કૃતમાં એ આખી લાંબી સંધિની અંદર આવે છે. હું ફરીથી એકવાર શ્લોક બોલું છું. મહાત્મા પાર્થ દૈવીમ પ્રકૃતિમાશ્રિતા ભજન્ત્યન અનન્ય મનસો જ્ઞાત્વા ભૂતાદિમવ્યયમ. ઓકે, ગુજરાતીમાં તો એક અક્ષરમાં જ લખેલો છે. ચલો એટલી હિન્ટ આપી દીધી. ભજન્ત્યન અનન્ય મનસો. અનન્ય શબ્દ છે સંસ્કૃતમાં, અને ગુજરાતીમાં એને કહી શકાય જો, મને જો. અનન્ય શું કે છે ભગવાન? જેઓ સંપૂર્ણપણે ભક્તિમય સેવામાં નિમગ્ન રહે છે, કારણ કે તેઓ મને જ આદિ તથા અવિનાશી, બીજું કોઈ નહીં. અનન્ય ભજન્ત્યન અનન્ય મનસો. અનન્ય મનસો, અનન્ય એટલે કે એક અને માત્ર એક, બીજું કોઈ જ નહીં. આજે આની ભક્તિ કરેલો, હું કાલે પેલાની કરીશ. પછી મને પેલું જોઈએ છે, ચલો હનુમાનજીને તેલ ચડાવતો આવું, મને પાસ કરી દેજો તો 11 નાળિયેર ચડાવીશ તમને. પછી આજે તો ભાઈ પેલા માતાજીની પૂજા કરી આવું, આજે મારું આ કરી દો, આજે પેલું કરી દો. પૈસા જોતા હોય તો કે તો લક્ષ્મીજીની પૂજા કરો, સારી એની પૂજા કરીશ. આમાં કેવું છે? ભગવાન કહે અનન્ય એક અને માત્ર એક, જે માત્ર ને માત્ર મારી ભક્તિ કરે છે. હે પાર્થ, મોહગ્રસ્ત નહીં થયેલા મહાત્મા પુરુષો દૈવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે. તેઓ સંપૂર્ણપણે ભક્તિમય સેવામાં નિમગ્ન રહે છે, કારણ કે તેઓ મને જ આદિ તથા અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે. સરસ એક ઘટના છે રાઈટ હેન્ડ સાઈડમાં. આચાર્ય માધવેન્દ્રપુરીજી ભગવાનના અનન્ય ભક્ત હતા, અને એક એમણે વ્રત લીધું હતું, અયાચક વ્રત. અયાચક એટલે અજાચક, કઈ માગવું નહીં. આમ તો આપણી જે આખી પેટર્ન જે છે, આપણી જે સિસ્ટમ છે એ પ્રમાણે માધુકરી હોય છે. માધુકરી એટલે કે ભિક્ષા. જે સંન્યાસી હોય ને એને ભિક્ષા લેવાની છૂટ હોય છે, માધુકરી કરવાની, ઘરે ઘરે જઈ અને પોતાનો જીવન નિર્વાહ ચલાવવા માટે જેટલું ભોજન અન્ન જોઈએ એ લેવાની છૂટ હોય છે. પણ માધવેન્દ્રપુરીજીએ તો અયાચક વ્રત લીધું હતું. અયાચક એટલે કે કઈ માગવા ન જાય.
કોઈ આવીને સામેથી આપી જાય તો ગ્રહણ કરવાનું, નહીતર રામ બોલો ભાઈ રામ, કાંઈ નહીં, કાંઈ ખાવાનું નહીં. 2 દિવસ કોઈ ના આપી જાય તો કઈ વાંધો નહીં, કઈ ખાવાનું નહીં. એવી રીતે અયાચક વ્રત લીધું હતું. અને બેઠા હતા, વ્રજ ક્ષેત્રની આ ઘટના છે. અને ત્યાં બેઠા બેઠા ભગવાનનું નામ લેતા હતા. 2 દિવસ 3 દિવસ થઈ ગયા, અયાચક હતા, પોતે તો ક્યાંય જાય નહીં અને કોઈ આવ્યું નહીં. ભગવાન તો એના ભક્તની ધ્યાન રાખે ને. તો એક બાળ ગોપાળ સ્વરૂપે ત્યાંથી એક ગોવાળીઓ જતો હોય છે. એને આવીને કહે છે કે બાબા, ઓ બાબા, તું કેમ કઈ સાવ આમ નબળો પડી ગયો લાગે, કઈ ખાતો કેમ નથી? તો ભાઈ મેં તો અયાચક વ્રત લીધું છે. તો ભાઈ તું તો માધુકરી કરી શકે. ત્યાં વ્રજમાં છે ને ખડી બોલી હોય, એમાં મોટા હોય ને એને પણ તુંકારે બોલાવે, તમને કદાચ ખ્યાલ હશે. તો એ કહે છે કે ભાઈ તું કેમ કઈ ખાતો નથી? તો કે તું તો સાધુ છે, તો માધુકરી કરી શકે, ભિક્ષા કેમ નથી લેવા જતો? તો કે ના, મેં અયાચક વ્રત લીધું છે એટલે હું ક્યાંય નથી જતો. અહીંયા જો કોઈ આવીને મને કઈ આપી જાય તો ઠીક છે, નહીતર હરી હરી ભગવાનનું નામ લીધા કરું. તો ભાઈ એમ તો અમારું આ વ્રજ ક્ષેત્રના લોકોનું પણ અમારો પણ નિયમ છે કે અમારે ત્યાંથી કોઈ સંન્યાસી ભૂખ્યો ન જાય. લે, હું તારા માટે ખીર લઈ આવ્યો છું. એમ કરી અને સરસ મજાનું ગરમા ગરમ દૂધ એને આપે છે. દૂધ એટલે થોડું મીઠું દૂધ, ખીર બનાવીને. અને માધવેન્દ્રપુરીજી લે છે અને ખાતા વેત એમને છે ને તરત જ નિદ્રા આવી જાય. નિદ્રામાં પછી એને સપનું આવે છે. એમાં સપનામાં પછી એને દેખાય છે, અંદરથી એમ અવાજ આવે છે, મને બહાર કાઢ અહીંયાથી, તું મને બહાર કાઢ. ત્યાં એમને રિયલાઇઝ થાય છે કે ઓલોજી પેલા તો આવ્યો તો એ કોઈ એમને નોર્મલ માણસ નતો, કૃષ્ણ ભગવાન પોતે હતા. અને પછી આમ અંદરથી હું અહીંયા અંદર, મને બહુ ગરમી લાગે છે, મને બહાર કાઢ, એવું સપનું આવે છે. અને પછી એ જોવે છે કે એ એક્ઝેક્ટ જે જગ્યાઓ છે ત્યાં જાય છે અને આસપાસ બધા ગામમાં બધા લોકોને વાત કરે છે કે ભાઈ આ રીતના મને સપનું આવ્યું હતું, તો ત્યાં જરાક કંઈક તમે કરો. તો ત્યાં એનું ખોદે છે એ જે જગ્યા હતી ત્યાં, અને અંદરથી છે ને ભગવાનનું સાક્ષાત શાલિગ્રામ સ્વરૂપ નીકળે છે. અને એ શાલિગ્રામ ભગવાનનું જ આખું એક સ્વરૂપ છે. એ શાલિગ્રામ અત્યારે ક્યાં છે, કોઈને ખ્યાલ છે? શ્રીનાથજી, નાથ દ્વારામાં શ્રીનાથજીમાં જે અત્યારે વિગ્રહ જે છે, એ વિગ્રહ જે છે એ ત્યાંથી માધવેન્દ્રપુરીજી એમને આ રીતે સપનું આખું આવ્યું હતું અને એમાંથી જ હતા. અને પછી તો ફરી પાછી આખી બહુ લાંબી સ્ટોરી છે. એમાં પાછા એ બીજું સપનું આવે છે. એમાં એમ કહે છે કે ભાઈ મને બહુ ગરમી થાય છે, તો મને છે ને ચંદનનો, મલય ચંદનનો લેપ લગાવ. એટલે પછી મલય ચંદન એ ક્યાં મળે? તો મલયગીરી પર્વત ઉપર મળે. આ ઘટના કઈ જગ્યાની છે? આ તો વૃંદાવન ધામ પાસેની છે, વ્રજ ક્ષેત્રની છે. તો માધવેન્દ્રપુરીજી પગપાળા ત્યાંથી નીકળે છે, મે બી 1200-1500 કિલોમીટર કેટલા એટલી જર્ની કરીને ત્યાં જગન્નાથપુરી પાસે ઓડિશામાં જાય છે, જ્યાં મલયગીરી પર્વત છે. ત્યાંથી ચંદન લઈ આવે છે, પછી એનો લેપ લગાવે છે. અને પછી એમાં પણ આખા કનેક્શનમાં બીજી એક સ્ટોરી છે, ક્ષીરચોરાની, સાક્ષી ગોપાલની, ઘણી બધી ઇન્ટરવુઅન સ્ટોરીઝ છે. પણ એવા ભગવાનના પરમ ભક્ત જે માધવેન્દ્રપુરીજી છે, આજે આપણે ગુજરાતમાંથી ઘણા બધા લોકો શ્રીનાથજી દર્શન કરવા અવારનવાર જતા હોય છે. હવે જ્યારે પણ તમે દર્શન કરવા જાઓ નાથ દ્વારા અને ત્યાંના વિગ્રહના તમે દર્શન કરો, એનું પૂજન કરો, ત્યારે માધવેન્દ્રપુરીજીને આપણે યાદ કરવા જોઈએ. અને આવા ભક્ત એ કેવા હોય છે? ભગવાન કે છે મહાત્મા છે, અને એ કેવા છે? અનન્ય ભક્તિ કરે છે. ભજન તેન અનન્ય મનસો. આવા ભગવાનના પરમ ભક્ત મહાત્મા હોય છે. મહામાયા અને યોગમાયા, એના વચ્ચે શું તફાવત છે જોઈ લીધું આપણે બધા મહામાયામાં છીએ અને ભગવાન છે એના ભક્તોને, એના જે નજીકના જે ક્લોઝ હોય છે, અર્જુનજી છે, પછી યશોદા મૈયા છે, એ બધાને શેમાં મૂકે છે? યોગમાયા. સતતમ કીર્તયંતો માન યતન તંતશ્ચ દ્રઢવ્રતાઃ નમસ્યંતશ્ચ મામ ભક્ત્યા નિત્યયુક્તા ઉપાસતે. તે મહાત્માઓ શું કરે છે? મારા મહિમાનું નિત્ય કીર્તન કરતા, દ્રઢ સંકલ્પપૂર્વક પ્રયાસ કરતા, મને નમસ્કાર કરતા, ભક્તિ ભાવે નિરંતર મને ભજે છે. 2 શબ્દ આવે છે અહીંયા. એક આવે છે સતતમ અને પછી બીજું આવે છે નિરંતર. નિરંતર, નિરંતર શબ્દની સંધિ છૂટી પાડો. હરે કૃષ્ણ. નિર્વત્તા અંતર. નિર્વત્તા અંતર, જેની વચ્ચે કોઈ અંતર નથી, એટલે કે કન્ટિન્યુઅસ, નિરંતર. તમે કહો ભગવાનને ક્યાં લખ્યું છે કે આ 16 માળા તમે કરવાનું કહો છો, ક્યાં લખ્યું છે? ભગવાને તો એવું લખ્યું છે નિરંતર, 24 hours. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. સતતમ. ઘણા લોકો એમ કે હું તો ભાઈ રેગ્યુલર, નિરંતર, રેગ્યુલર મંદિરે દર્શન કરવા જાઉં. એમ ક્યારે જાઓ તમે? દર વર્ષે મારા જન્મ દિવસે હું જાઉં રેગ્યુલર. વર્ષે એકવાર જાવ એ રેગ્યુલર ના કહેવાય. ના, રેગ્યુલર આપણો નિયમ છે, દર વર્ષે એકવાર તો જવાનું. દિવાળીના દિવસે પણ અમે જાય દેવ દર્શન કરવા, રેગ્યુલર. ભગવાન કહે છે કે રેગ્યુલર એટલે કેવું? નિરંતર. સતતમ કીર્તયંતો મામ યતંતશ્ચ દ્રઢવ્રતાઃ નમસ્યંતશ્ચ મામ ભક્ત્યા નિત્યયુક્તા ઉપાસતે. મારો ભક્ત કેવો હોય છે? સતત નિરંતર મને ભજતો હોય છે.
પિતાહમસ્ય જગતો માતા ધાતા પિતામહ વેદ્યમ પવિત્રમ ઓમકાર રૂપસામ યજુરેવ ચ. હું આ બ્રહ્માંડનો પિતા, માતા, આશ્રયદાતા તથા પિતામહ છું. હું જ્ઞાનનો વિષય, વિશુદ્ધિ કરતા તથા ઓમકાર છું. વેદમ પવિત્રમ ઓમકાર રૂપસામ યજુરેવ ચ. હું ઋગ્વેદ, સામવેદ તથા યજુર્વેદ પણ છું. બધા વેદ ની અંદર ભગવાન છે. અહીંયા તો ભગવાને કહી દીધું, હું આ બ્રહ્માંડનો પિતા, માતા, આશ્રયદાતા તથા પિતામહ છું. रिश्ते में तो हम तुम्हारे पितामह लगते हैं, नाम है कृष्णा. ઘણા બધા લોકો આ પૃથ્વી પર આવી ગયા, ઘણા બધા સંતો આવી ગયા, ઘણા બધા મહાપુરુષો આવી ગયા. કોઈ એમ કીધું કે મેં ભગવાનને જોયા છે, કોઈ એમ કીધું કે હું ભગવાનનો પુત્ર છું, કોઈ એમ કીધું હું ભગવાનનો ટપાલી છું, સંદેશાવાહક છું. અહીંયા ભગવાન કહે છે કે હું પોતે આઈ એમ પિતામહસ્ય જગતો માતા ધાતા પિતામહ. શંકા આપણને કોઈ હોવી જ ન જોઈએ કે ભગવાન કોણ છે. અહીંયા કહી દીધું ભગવાને, હું બ્રહ્માંડનો માતા પિતા આશ્રય દાતા તથા પિતામહ છું. હું જ્ઞાનનો વિષય, વેદમાં પવિત્ર ઓમકાર તથા ઋગ્વેદ, સામવેદ તથા યજુર્વેદ હું જ છું. ઓ અર્જુના, I control heat, the rain and the drought. I am immortality and I am also death personified. Both being and non-being are in me. હે અર્જુન, હું જ ઉષ્ણતા આપું છું, હું જ વરસાદને રોકી રાખું છું તથા મોકલું છું. હું અમરત્વ છું, હું સાક્ષાત મૃત્યુ પણ છું. ચેતન તત્વો તથા જળ તત્વો બંને મારામાં જ છે. વરસાદ આવે છે, અત્યારે આપણે જોઈએ છે કે વરસાદ બહુ આવે છે, ક્યારેક જરાય નથી આવતો. ભગવાન કે જે દુકાળ આવે કે અતિવૃષ્ટિ થાય કે અનાવૃષ્ટિ, બધું મારા જ અલગ અલગ રૂપથી થાય છે. જયારે જયારે અધર્મનું પેલું વધી જાય તો ડેફિનેટલી આ બધું આવશે જ. અને આ તો જસ્ટ શરૂઆત છે. આપણે આની પહેલા પણ ચર્ચા કરી હતી. આપણે આટલો બધો અત્યાચાર કરીએ, આટલી બધી ગાયોની આપણે હત્યા કરીએ છીએ, તો એ ગ્લોબલ વોર્મિંગ ને બધું જે થવાનું છે ડેફિનેટલી થવાનું છે. પ્રલય, હજી કેટલા પ્રલય આવશે. કોવિડ તો કઈ નતો, કોવિડ બહુ સારો લાગશે. એવા એવા મહામારીઓ આવશે, એવા બધા રોગો આવશે. એવું બધું આખી જે ઇકોલોજી જે છે આપણું જે વાતાવરણ છે, પર્યાવરણ છે, સાવ ખોરવાઈ જ જવાનું છે. ગમે ત્યારે તમે જુઓ વરસાદ પડે છે, કઈ ઠેકાણા નથી. હજી સિઝન ચાલુ નથી. અહીંયા અમારા એરિયામાં ઓલરેડી સિઝનનો 150% વરસાદ પડી ગયો. 150% એટલે કે દોઢ સિઝનમાં જેટલો વરસાદ પડવાનો એટલો પેલા 10 દિવસમાં પડી ગયો. હજી તો 2-3 મહિના બાકી. આ બધું જ થશે. કેમ? આપણે જ આના જવાબદાર છે. 9.20 માં ભગવાન કહે છે, શું કહે છે? જે મનુષ્યો વેદાધ્યયન કરે છે તથા સોમરસનું પાન કરે છે, તેઓ સ્વર્ગ પ્રાપ્તિ માટે પ્રયત્ન કરી પરોક્ષ રીતે મારી પૂજા કરે છે. તેઓ પાપ કર્મોમાંથી મુક્ત થઈ પુણ્યમય સ્વર્ગીય ઇન્દ્રલોકમાં જન્મ લે છે, સ્વર્ગમાં જન્મ લે છે, જ્યાં તેઓ દેવ જેવો આનંદ ભોગવે છે. આપણે સારા કર્મ કરીએ, સકામ કર્મ કરીએ, ઘણી બધું આપણે દયા કરીએ, દાન કરીએ, આવું બધું કરવાથી શું થાય? તો કે સ્વર્ગમાં જાય. ભગવાન કહે છે કે જે આવી રીતે કરે છે એ બધું શું કરે છે? તો કે એ સ્વર્ગની પ્રાપ્તિ કરે છે. પણ એ રીતે જ્યારે તેઓ વિશાળ સ્વર્ગીય ઇન્દ્રિય સુખ ભોગવી લે છે અને તેમના પુણ્ય કર્મોના ફળ પૂર્ણ થઈ જાય છે, ત્યારે તેઓ આ મૃત્યુલોકમાં પાછા આવે. એ રીતે જે મનુષ્ય ત્રણેય વેદોના સિદ્ધાંતોમાં દ્રઢ રહીને ઇન્દ્રિય સુખ પામવા પ્રયત્ન કરે છે, તેઓ નિરંતર જન્મ તથા મૃત્યુને પ્રાપ્ત કરતા રહે. સ્વર્ગ પ્રાપ્તિની આપણી ઈચ્છા ન હોવી જોઈએ. કેમ કે એમાં સ્વર્ગમાં જઈને ભક્તિ નથી થતી. સ્વર્ગ જે છે એ પેલું કેવું છે, આપણે ગઈકાલે જોયું હતું કે તમને જે ગિફ્ટ વાઉચર મળ્યું છે ને, રિડીમ કરવા માટે તમે ત્યાં જઈ શકો છો. તમે સારા કર્મ કર્યા, સારી ભક્તિ કરી, સારા કર્યા, પુણ્યનું તમારું બેંક બેલેન્સ તગડું થઈ ગયું, હવે ખાલી રિડીમ કરવા તમે ત્યાં જઈ શકો. ત્યાં જઈને તમે ભગવાનની ભક્તિ નથી કરી શકતા. ત્યાં જઈને તમારે બધું ભોગ વિલાસ જ કરવાનું. જ્યારે નીલ થઈ જશે કર્મનું એકાઉન્ટ, પાછું 0 થઈ જશે, ત્યારે પાછું પૃથ્વી પર આવવું પડશે. અને પછી અહીંયા જે કરશો એ પ્રમાણે પ્લસ હશે તો ઉપર, માઇનસ હશે તો નીચે, પશુ યોનીમાં, નર્કમાં જાવશો. સારું કરશું તો પાછું અગેન આખું નિરંતર ચાલ્યા જ કરશે. તમે ચકડોળ જુઓ છો ને, મે બી આ લંડન આઈ નું પિક્ચર છે, મોટું ચકડોળ હોય, બહુ સરસ. તમે ત્યાં જાઓ તો મજા આવી જાય. ત્યાંથી તમને આખું લંડન દેખાય, થેમ્સ નદીનો કિનારો દેખાય, વેસ્ટમિન્સ્ટર સ્ટ્રીટ, સામે બ્રિટિશ પાર્લામેન્ટ, મોટા મોટા સ્કાય સ્ક્રેપર, દૂર બધી કન્ટ્રી સાઈડ દેખાય. થોડી વાર મજા આવે. સ્વર્ગમાં પણ એવું છે, થોડી વાર મજા આવે. પછી તમને એમ કે સતત આની અંદર જ રહેવાનું છે તમારે, આ ચકડોળમાં. 5 દિવસ, 15 દિવસ, 1 વર્ષ, 2 વર્ષ, 5 વર્ષ. પુનરપી જન્મમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. બર્થ અને ડેથની સાયકલમાં આપણે ફર્યા જ કરી. એટલે જે સ્વર્ગલોકમાં જે જાય છે એ શું કરે છે? એ ત્યાં જાય ખરો, પણ જેવું એનું 0-0 થઈ જાય એટલે પછી પાછા એને આવી જવાનું. ભગવાન કહે છે એ નિરંતર જન્મ તથા મૃત્યુને પ્રાપ્ત કરતા રહે છે. અનન્યાસ ચિંતયંતો મામ યે જનાઃ પર્યુપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. પરંતુ જે લોકો અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું ચિંતન કરતા રહી મને ભજે છે, તેમનું શું કરું છું? 2 કરું છું. યોગક્ષેમમ વહામ્યહમ, તેમની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું તથા તેમની પાસે જે ઓલરેડી છે એને હું પ્રોટેક્ટ કરું છું. જિંદગી કે સાથ ભી જિંદગી કે બાદ ભી, LIC નું સ્લોગન છે ને, એ LIC નું એક ટેગલાઇન છે. તમે કદાચ જોયું, LIC લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા,
હા, આમ બે હાથ છે અને દીવો છે અને વચ્ચે નીચે લખેલું છે યોગક્ષેમમ વહામ્યહમ. એ અહીંયાથી લેવામાં આવ્યું છે ભગવદ્ ગીતામાંથી 9.22. LIC વાળા કોઈ મળે ને એના એજન્ટ કે ડેવલપમેન્ટ ઓફિસર એને પૂછજો 9.22 એટલે શું, તો કે ભાઈ ખબર નથી. ભગવદ્ ગીતામાં 9મા અધ્યાયના 22મા શ્લોકમાં જે છે યોગક્ષેમમ વહામ્યહમ, ભગવાને જે કીધું કે તેમની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું તથા તેમની પાસે જે છે તેનું રક્ષણ કરું છું. એ LIC ની જે કંઈ પણ એનું સૂત્ર કહેવાય, ટેગલાઇન કહેવાય, એ અહીંથી લેવામાં આવી છે. ભગવાન કરે છે, ભક્તો જે છે એમની પાસે જે છે એને પ્રોટેક્ટ કરે છે અને જેમની રિક્વાયરમેન્ટ છે પૂરી કરે છે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદહમ ભક્તિ ઉપયત અસ્નામી પ્રયતાત્મન. જો કોઈ મનુષ્ય પ્રેમ તથા ભક્તિપૂર્વક મને પર્ણ, ફૂલ, ફળ કે જળ અર્પણ કરે છે તો હું તેનો સ્વીકાર કરું. આપણે બધા ભગવાનને ભોગ ધરાવીએ છીએ. તમે કહેશો અરે આ બધું આ શું યાર નાટક છે, ભગવાનને કંઈ ખવડાવવાની જરૂર છે, એ તો સર્વ લોક મહેશ્વર, એને શું ખવડાવવાનું? ક્યાં કીધું છે ભગવાન? 9મા અધ્યાયમાં કીધું છે 26મા શ્લોક કે જે ભક્તિપૂર્વક મને અર્પણ કરે છે, શું તો કે પર્ણ, ફૂલ, ફળ કે જળ કંઈ પણ અર્પણ કરે છે તો હું તેનો સ્વીકાર કરું. સ્ક્રીન ઉપર શું દેખાય છે તમને? હરે કૃષ્ણ. યસ, સ્ક્રીન ઉપર શું જોઈ રહ્યા છો તમે? શું દેખાય છે? ભગવાનને ભોગ ધરાવે છે. ભગવાનને ભોગ ધરાવે છે. શું છે? થાળ ધરાવે છે ભગવાનને. યસ, થાળીમાં ઘણી બધી તુલસી પત્ર બધામાં મૂકેલા છે. બધામાં તુલસી પુત્ર છે, પછી પૂરી દેખાય છે, સાત્વિક આહાર છે. હા, થોડાક કંઈક ફ્રૂટ્સ હોય એવું લાગે છે, દ્રાક્ષ ને એવું બધું. પછી સમોસા જેવું કંઈક દેખાય છે, મે બી. આ સ્વીટ પણ દેખાય છે, રસ કેરીનો હોય એક પ્યાલામાં એવું લાગે છે, એકમાં કંઈક ખીર જેવું દેખાય છે, ફરસાણ પણ હોય એવું લાગે છે, કંઈક શાક જેવું કંઈક દેખાય છે. અને ત્યાં તમે જો ભગવાનની પાસે ફ્લાવર્સ, ફૂલ પણ મૂકેલા છે 2. પછી ચાંદીના 2 પ્યાલા હોય એમાં પાણી મૂકેલું એવું લાગે છે. અને જે ડિવોટી છે, સરસ મજાની કંઠી માળા પહેરી છે, શિખા રાખી છે, વૈષ્ણવ તિલક કરેલા છે, બધા પ્રેમપૂર્વક ભગવાનને અર્પણ કરે છે. આ પણ એક અતિ મહત્વનો શ્લોક છે, કંઠસ્થ કરવા માટેનો શ્લોક છે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ. ભગવાન કહે છે કે તમે જે કંઈ પણ મને અર્પણ કરો. ઘણા બધા લોકો હજી ભોગ ધરાવવાનું શરૂ નથી કર્યું. કેમ તો અમારા ઘરે તો ડુંગળી લસણનું બધું બને છે ને, તમે કીધું ડુંગળી લસણ ન ધરાવવાનું એટલે સ્કીપ કરીએ. કઈ વાંધો નહીં. ફ્રૂટમાં તો કોઈ ડુંગળી લસણ ના હોય, હા, પુષ્પોમાં, ફ્લાવરમાં ન હોય. તુલસી પાંદડું, તુલસી પત્ર, પાણી, આ 4 વસ્તુ જે ભગવાન એક્સેપ્ટ કરે છે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ. આ કંઈ પણ વસ્તુ આપણે ભગવાનને અર્પણ કરી શકીએ છીએ. 4 વસ્તુ ભગવાનને ઓફર કરવામાં આવે છે. તુલસી પત્ર, નમો નમઃ તુલસી કૃષ્ણ પ્રેયસી. જે લોકો મંગળા આરતી અટેન્ડ કરતા હોય ને ખબર છે, આપણે રોજ સવારે કરીએ, તુલસી મહારાણીની આરતી કરીએ. તો એ તુલસી પત્ર ભગવાનને ઓફર કરી શકાય. ફ્લાવર, પુષ્પ ભગવાનને અર્પણ કરી શકાય. ફળ અર્પણ કરી શકાય. અને છેલ્લે કંઈ નહીં તો પાણી તો આપણા બધાના ઘરે હોય. પાણીનો પ્યાલો એક ભરીને અર્પણ કરી દો તો પણ ભગવાન એક્સેપ્ટ કરે છે. Devotees who offered with love. જરૂરી શું છે? પ્રેમપૂર્વક અર્પણ કરવાનું. અને એવા ઘણા બધા ડિવોટીસ છે જેમણે પ્રેમપૂર્વક ભગવાનને કંઈક અર્પણ કર્યું હતું. કોણ છે આમાં? કયા ડિવોટી છે? સુદામા શું અર્પણ કર્યું હતું ભગવાનને? તાંદુલ લઈ આવ્યા હતા. પૌવા આપણે કહીએ કે મે બી ચોખાની એક સ્પીસી, તાંદુલ, ચોખા, એ ભગવાનને અર્પણ કર્યા હતા પ્રેમપૂર્વક. પછી કોણ છે આમાં? શબરીજી શું અર્પણ કરે છે? બોર તો ખરા, પણ કેવા એઠા બોર અર્પણ કરે છે. ભગવાન પ્રેમપૂર્વક લે છે. શબરીને તો ખબર હતી ભગવાન અહીંયાથી નીકળવાના છે. રોજ તૈયારી કરતી, રોજ ઝૂંપડી સાફ કરે કે મારા રામ અહીંથી નીકળશે, મારા રામ અહીંથી નીકળશે. જયારે આવે છે ત્યારે ભગવાનને બોર અર્પણ કરે છે. પણ એને એવું થાય છે કે ક્યાંક ખાટા નીકળશે તો બધા ચાખીને જે મીઠા હોય એ જ આપે છે. પાછળ લક્ષ્મણજી ઉભા છે. પેલા તો જરાક આમ લક્ષ્મણજી આમ ભ્રુકુટી તણાઈ જાય, આ શું માંડ્યું છે ભાઈ? એઠા બધું એઠું કઈ ભગવાનને અર્પણ કરે, આ કેવો ભોગ છે? ભગવાન પ્રેમપૂર્વક ગ્રહણ કરે. આપણે બધું ખોટું આ બધા વોટ્સએપમાં ને બધા ચલાવતા હોય કે આપણે તો હિન્દુ ધર્મમાં કેવું છે તો કે ઊંચ નીચ છે અને શું કહે છે, ડિસ્ક્રિમિનેટ કરે છે જાતિ પ્રમાણે. શબરીજી તો ભીલ જાતિના હતા. આજના પેલા બંધારણ પ્રમાણે ગણવા જાય તો મે બી શેડ્યુલ ટ્રાઇબ. ભગવાન અસ્પૃશ્યતા તો દૂરની વાત છે, ભગવાન એના હાથના બોર ખાય છે, એના હાથના નહીં, એના એઠા બોર ખાય છે. આમાં ક્યાં ડિસ્ક્રિમિનેશન આવતું જ નથી. આપણું જે 4 વર્ણાશ્રમ વ્યવસ્થા છે એ પણ કર્મ પ્રમાણે છે, જન્મ પ્રમાણે છે. તો આ બધા ભગવાનના પ્રિય ભક્ત
કે જેમણે ભગવાનને પ્રેમપૂર્વક કંઈક અર્પણ કર્યું હતું, અને ગજેન્દ્ર મોક્ષ કે જેણે ભગવાનને પુષ્પ અર્પણ કર્યું હતું. આ બધા ડિવોટીઝ. અને ભગવાન કહે છે, શું કહે છે? યત કરોશી યદશ્નાસી યજ્જુહોસી દદાસી યત પશ્યસી કૌંતેય તત્પુરુષસ્વ મદર્પણમ. તું હે કુંતી પુત્ર, તું જે કંઈ કરે છે, જે કંઈ ખાય છે, જે કંઈ અર્પિત કરે છે અથવા દાન આપે છે, અને જે તપસ્યા કરે છે, તે સર્વ મને સમર્પણ કર. બધું જ આપણે જે કંઈ પણ આપણે કરીએ છીએ ભગવાનને અર્પણ કરીએ, અને પછી અર્પણ કરી એટલે એને આપી નથી દેવાનું. પછી લેવાનું તો આપણે જ છે. ભગવાનને આપણે ભોગ ધરાવીએ છીએ તો એવું નથી કે ભગવાનને ભોગ ધરાવેલા હોય આપણે ન ખાઈ શકીએ. ભગવાનને ભોગ ધરાવી લીધું અને આપણે પાછું એ પ્રસાદ તરીકે ગ્રહણ કરીએ છીએ. 9.27 માં ભગવાન કહે છે. તો જે કંઈ પણ આપણે કરીએ છીએ ભગવાનને અર્પણ કરીએ. સમોહમ સર્વભૂતેષુ ન મે દ્વેષોસ્તિ ન પ્રિય યે ભજંતી તું મામ ભક્ત્યા મયી તે તેષુ ચાપ્ય. આમ તો હું કોઈનો દ્વેષ નથી કરતો, નથી કોઈનો પક્ષપાત કરું છું. એક માતા હોય, એક પિતા હોય, પોતાના બંને બાળકો હોય અને બે બાળકોને સમાન રીતે રાખે, કોઈ પ્રત્યે પાર્શિયાલિટી ન કરે. તો ભગવાન કે હું કોઈ માટે પાર્શિયાલિટી નથી કરતો, પરંતુ જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે છે તે મારો મિત્ર છે, મારામાં અવસ્થિત છે અને હું પણ તેનો મિત્ર છું. થોડુંક આપણા માટે ભગવાને એક કરી છે પાર્શિયાલિટી, કે જે ભક્તિ ભાવે મારી, આમ બધા મારા માટે બધા સમાન છે, પણ જે ભક્તિ ભાવે મારી સેવા કરે છે, પૂજા કરે છે, એ મારો ફ્રેન્ડ છે. અને છેલ્લે ભગવાન શું કહે છે? અપી ચેત સુ દુરાચારો ભજતે મામન્ય ભાગ સાધુરેવ સમંતવ્ય સમગ્ર વ્યવસ્થિતો હિસ. અત્યંત ઘૃણાસ્પદ કર્મ કરનાર કોઈ મનુષ્ય જો ભક્તિ ભાવે મારી સેવામાં પરોવાયેલો રહે છે તો તેને સાધુ માનવો જોઈએ, કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે. આના રિલેટેડ એક સ્ટોરી છે, એ આપણે 9 વાગ્યા પછી લેશું. લેવલ 2 માં જે લોકોને જવાનું છે એને આપણે 1 થી 1.5 મિનિટમાં ફ્રી કરી દઈએ, અને જે નવા લોકો છે એ રોકાઈ શકે. એ સ્ટોરી આપણે આના રિલેટેડ એક સ્ટોરી છે જોશું. તો આની સાથે જ ઓલમોસ્ટ ક્ષિપ્રમ ભવતી ધર્માત્મા શાશ્વત નિગચ્છતિ કૌંતેય પ્રતિજાનીહિ નમે ભક્ત પ્રણશ્યતિ. અને ભગવાન અહીં કહે છે, શું કહે છે? તે તરત જ ધર્માત્મા બની જાય છે અને સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે. હે કુંતી પુત્ર, નિર્ભય થઈને ઘોષણા કર, જાઓ સબકો બતા દો. શું બતાવી દે? કે મારા ભક્તનો કદાપી વિનાશ થતો નથી. ભગવાન કહે છે અર્જુનજીને કે તું એનાઉન્સ કરી દે કે મારો જે ભક્ત છે એ ક્યારેય પણ નાશ પામતો નથી. કેમ? તો કે હું એની રક્ષા કરું છું. મન મના ભાવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ મામે વૈશ્યસી યુક્તૈવ મહાત્માનમ મતપરાયણ. તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે, મારો ભક્ત થા, મને નમસ્કાર કર, મારી જ પૂજા કર. એ રીતે મારામાં સંપૂર્ણ રીતે તન્મય થઈ તું નક્કી મને પ્રાપ્ત કરી શકીશ. 9મા અધ્યાયનો 34મો શ્લોક, અને આ જ શ્લોક છે એનો શરૂઆતના 2 ચરણ 18મા અધ્યાયના 65મા શ્લોક આવશે. મન મના ભવ મદ ભક્તો, મન મના મારું ચિંતન કર, મદ ભક્તો એટલે કે મારી પૂજા કર, મને અર્પણ કર, મને ભોગ ધરાવ, મને મધ્યાજી મામ નમસ્કુરુ, મને નમસ્કાર કર. આવી રીતે તું નિશ્ચિતપણે મને પામી શકીશ. સો વિથ ધીસ વી કમ્પ્લીટ ચેપ્ટર નંબર 9. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય, ભગવદ ગીતા કી જય, સદગુરુ દેવ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદા. 2 હાથ ઊંચા કરી ફેફસામાં હવા ભરી ઊંચા અવાજે આપણે બધા બોલશું, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ હરે જે લોકોને લેવલ 2 ના ક્લાસ એટેન્ડ કરવાના છે એ લોકો લીવ થઈ શકે છે. 9 વાગ્યાનો ટાઈમ છે, 9 વાગે આપણે ક્લાસ પૂરો કરી દીધો છે. અને જે નવા ડિવોટીસ છે જેમને હજી સ્ટોરી સાંભળવાની બાકી છે એ લોકો રોકાઈ શકે છે. આપણે એક નાનકડી સ્ટોરી છે. આજે જે શ્લોક હતો કે જે આપણે જોયું ને કે ભગવાનના જે ભક્ત જે છે એ પાપી હોય, પાપી વ્યક્તિ હોય. હરે કૃષ્ણ. 30મો શ્લોક છે, એમાં ભગવાન કહે છે અપી ચેતસુ દુરાચારો ભજતે મામ અનન્ય ભાગ સાધુરેવ સમંતવ્ય સમ્ય ગવ્ય વસિતો હિસ. અત્યંત ઘૃણાસ્પદ કામ કરનાર કોઈ મનુષ્ય જો ભક્તિ ભાવે મારી સેવામાં પરોવાયેલો રહે તો તેને સાધુ માનવો જોઈએ, કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે. તો આના રિલેટેડ એક સ્ટોરી છે. કઈ સ્ટોરી છે? લેટ મી સ્ટાર્ટ સ્ક્રીન શેરિંગ. જસ્ટ અ મિનિટ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. યસ પ્રભુ, મારી સ્ક્રીન દેખાઈ રહી છે? હા દેખાય છે. હા બરાબર દેખાય છે.
યસ. તો એક સ્ટોરી છે, આપણને સવાલ થાય, ભગવાન અહીંયા કહે છે 30મા શ્લોકમાં કે અત્યંત ઘૃણાસ્પદ કામ કરનાર કોઈ મનુષ્ય જો ભક્તિભાવે મારી સેવામાં પરવાલો રહે તો તેને સાધુ માનવો જોઈએ. આવું તો કેવી રીતે? એનો તમે આખો ભાવાર્થ વાંચશો તો ભાવાર્થમાં ડીપમાં લખેલું છે, પણ એક સ્ટોરી સાથે આપણે આને સમજવાની કોશિશ કરશું. સ્ટોરી જે છે એ છે મૃગારી. મૃગારી નામનો એક કેરેક્ટર થઈ ગયું શ્રીમદ ભાગવતમની અંદર. આની સ્ટોરી ડિટેલમાં આવે છે. ચિત્રના 2 ભાગ છે, તમે જો અહીંયા વચ્ચેથી 2 પાર્ટ છે. પેલા મૃગારી કોણ હોય છે? તો મૃગારી શબ્દની સંધિ છૂટી પાડો તો શું આવે? પ્રાણીઓને મારનારો. યસ, પ્રાણીઓને મારનારો. મૃગ વત્તા અરી. મૃગ એટલે પ્રાણી, મૃગ વત્તા અરી. અરી એટલે દુશ્મન, ને મૃગ એટલે બધા પ્રાણીઓ. તો જે પ્રાણીઓનો દુશ્મન છે એ મૃગારી. તો મૃગારી કેવો હતો? એવો ક્રૂર શિકારી હતો. એ શું કરે, જંગલમાં ફરતો હોય ને તો બધા પશુ પક્ષીઓને તીરથી, કામઠાથી મારી નાખે, અને આખા ન મારે, એમને અડધા મારી અને મૂકી દે. અને એ બધા રીબાઈને આમ મૃત્યુ પામે ને એ જોઈને આનંદ થાય. એકવાર ત્યાંથી નારદજી પસાર થઈ રહ્યા હતા. નારદજી જુએ છે જંગલની અંદર, તો એને આસપાસ ઘણા બધા એવા પક્ષી દેખાય છે, પશુ દેખાય છે કે આમ સાવ 100% મરી ગયેલા નહીં, પણ આમ અડધા તીર વાગેલા હોય, બિચારા આમ કણસતા હોય. નારદજીને ખૂબ દયા આવે છે. નારદજી કહે છે કે આ શું છે ભાઈ? ત્યાં જોવે છે તો આવે છે મૃગારી પ્રગટ થાય છે કે હું શિકારી છું, અમારું કામ છે. ભાઈ કે આ તું શું કરસ? તો હું આ બધા પ્રાણીઓ, પણ આવી રીતે તો મને બહુ મજા આવે છે એની. હા, મારા પિતાજી પાસેથી હું આ શિકારી વિદ્યા શીખ્યો છું અને મને તો બહુ આનંદ આવે છે. નારદજી કે તને આનંદ આવે છે, પણ મને તો દયા આવે છે. અને દયા કોની ખબર છે? આ પશુ પક્ષીઓની નહીં, મને તારી દયા આવે છે. મૃગારી કે હા, મારી શેની દયા આવે છે? હા, હું તો એકદમ હટ્ટો, તમે જુઓ, મારી કઈ દયા ખાવાની જરૂર નથી ભાઈ. હું તો બહુ સર્વ શક્તિશાળી છું, ગમે તે મારા રસ્તામાં આવે એનો નાશ કરી નાખું. મને દયા તારી આવે છે કે તારું શું થશે? તું જે બધા સાથે આ કરી રહ્યો છો એનું કર્મનું ફળ તો તારે ભોગવવું જ પડશે. અને મને લિટરલી દેખાઈ રહ્યું છે તારું ભવિષ્ય. આ જેટલા પ્રાણીઓને તું મારી રહ્યો છે ને, આવનારા જન્મમાં બધા જ પ્રાણી, તું પ્રાણી તરીકે જન્મ લઈશ ને એ બધા તારી હત્યા કરશે. મૃગારી, ભારતજી તો આમ દેવર્ષિ કહેવાય, અને એમની આભા જેટલી પ્રતિભાશાળી હોય કે પેલું કહેવાય ને, હેપતાઈ ગયો. નારદજીને જોઈને જ પેલા તો એમ કે શું વાત કરો છો તમે ઋષિજી? તો કે હા, કે મને દેખાય છે કે તારું ભવિષ્ય બહુ ધૂંધળું છે, તારો અંત બહુ ખરાબ આવવાનો છે, તારા કર્મ એટલા ખરાબ છે ને, તારો તો નાશ જ થવાનો. તો મૃગારી કે કઈ રસ્તો ખરો આનાથી બચવાનો? નારદજી કે રસ્તો તો છે, રહેવા દે, તારાથી નહીં થાય, તું ચાલુ રાખ, તું જે કરસ. રાખ શું થાય? હું મૃગારી છું, મારાથી બધું થાય. ના ભાઈ, નહીં થાય તારાથી, તું રહેવા દે ને. નાના તમે કયો તો ખરા એકવાર. જો તારે જો છે ને આ બધાથી બચવું હોય ને તારા કર્મથી, તો તારે આ બધું છોડી દેવું પડશે, શિકાર કરવાનું. અરે યાર, કેવી વાત કરો છો? હું શિકાર નહીં કરું તો મારા ઘરનું, પરિવારનું ગુજરાન કેમ ચાલશે ભાઈ? હા, મારું પરિવાર છે, પતિ પત્ની, બાળક, બધું કેવી રીતે, મારું આખું ફેમિલી છે, કેવી રીતે ચાલશે? નારદજી કે મેં તને કીધું તું ને તારાથી નહીં થાય. ના તમે કયો, મારે શું કરવાનું છે? તારે પહેલા તો કે શિકાર કરવાનું છોડી દેવું પડશે. પણ શિકાર નહીં કરું તો મારું શું થશે? તો એ બધું હું તને પછી સમજાવીશ. તારું ઘર પરિવારનું ગુજરાન કેમ ચાલશે એ મારી જવાબદારી. પણ પહેલા તું કે શિકાર છોડી દઈશ. હા, છોડી દઈશ. પછી હવે શું કરું? તો કે તું નદીના કિનારે એક ઝૂંપડી બનાવ, અને ત્યાં ઝૂંપડીમાં રહી અને ભગવાનનું નામ, ભગવાનની સાધના કર, પૂજા કર, દિવસ રાત. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ભગવાનના પવિત્ર નામનું જાપ કર. આમ કરવાથી મારા બધા પાપનો નાશ થઈ જશે. તો હા, થઈ જશે. પછી મારા પરિવારનું ગુજરાન, કે તું જોતો ખરો, તું કરતો ખરો, પણ હા, એક શરત છે કે તને જે કંઈ પણ તારી પાસે આવે ને, જે કંઈ પણ તને મળે, ધન મળે કે તને કંઈ ખોરાક મળે, કંઈ દ્રવ્ય મળે, એમાંથી તારી જેટલી જરૂર હોય ને એટલું તારે રાખવાનું, બાકી બધું દઈ દેવાનું. એટલે પણ મને મળશે જ ક્યાં? તમે હમણાં તો કીધું કે તારે કંઈ કરવાનું નથી, શિકાર છે એ છોડી દેવાનું છે, જંગલના કિનારે, ઓલા નદી કિનારે ઝૂંપડી બાંધીને રહેવાનું છે, મારી પાસે ધન આવશે જ ક્યાંથી? તો ના, પણ હું તને કહું છું, તું યાદ રાખજે, જે કંઈ પણ આવે ને એમાંથી તારા ખપ પૂરતું રાખવાનું, બાકીનું બધું આપી દેવાનું. તો આ વાંધો નહીં, આવશે ત્યારે દેખા જાયગા, અત્યારે તો હજી કઈ આવ્યું જ નથી. અને પછી મૃગારી છે એ ત્યાં નદી કિનારે ઝૂંપડી બનાવી અને ભગવાનનું નામ લે છે, અને એનું ટ્રાન્સફોર્મેશન શરૂ થાય. સતત દિવસ રાત
બીજું કોઈ જ કામ નહીં. ભગવાનનું નામ જપ કરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. કેટલા વર્ષો વીતી જાય છે. અને ધીમે ધીમે આસપાસ બધે જંગલમાં બધે સમાચાર ફેલાઈ જાય છે કે પેલો મૃગારી એક નવા છે ને, એક નવા ઋષિ કોઈ આવ્યા છે, નવા કોઈ સંત આવ્યા છે, નદી કિનારે આશ્રમ બનાવીને રહે છે, એક ઝૂંપડી બનાવીને, અને ત્યાં ભગવાનનું નામનું જપ કરે છે. બધા આસપાસના બધા લોકો ત્યાં દર્શન કરવા આવે. અને આપણી જે આખી પ્રણાલી છે ને, સિસ્ટમ એવી રીતની છે કે આપણે સાધુ સંત પાસે જઈને તો ક્યારે ખાલી હાથે ન જઈએ, કંઈક ને કંઈક લઈને જાય. એટલે ખેડૂત આવ્યા હોય તો એના ખેતરમાં જે કંઈ પણ પાક થયો ને, તો એક્સ્ટ્રા પાક એ લઈને ત્યાં જાય. કોઈ પોતાના ઘરે વાડીમાં પેલા શાકભાજી વાવ્યા તો શાકભાજી લઈને જાય, કોઈ ફ્રૂટ્સ લઈને જાય. જેની પાસે જેની જેવી શક્તિ એ પ્રમાણે ત્યાં જાય, એમના દર્શન કરે, પ્રણામ કરે, એમને બધું અર્પણ કરી. અને પેલો પણ મૃગારી પણ એકદમ, એને કીધું તું નારદ મુનિએ, ભાઈ તને જેટલી જરૂર હોય એટલું તારે રાખવાનું, બાકીનું દઈ દેવાનું. એટલે એના ખપ પૂરતું, એના પરિવારના ખપ પૂરતું રાખે અને બાકીનું બધું આપી દે. એમ કરતા તો એની બહુ ખ્યાતિ ફેલાઈ ગઈ, વર્ષો વીતી ગયા અને ખૂબ આગળ વધી ગયો. એક સમય આવે છે, નારદ મુનિને થાય છે, નારદ મુનિ પોતાના બીજા એમના સાથી પાર્ષદ હોય છે, પર્વત મુનિ સાથે ફરતા હોય છે. એને થાય છે, લાવો જરાક જોતા હું પેલો મૃગારી શું કરે છે. તો હવે જે બીજું ચિત્ર આવે છે ને, એ આવે છે. બે ચિત્ર છે ને સ્લાઇડ ઉપર, લેફ્ટ સાઈડ વાળું હતું મૃગારી બિફોર, અને હવે આફ્ટર. નારદ મુનિને દૂરથી આવતા જોયે છે મૃગારી. આ નીચે જે તમે જોઈ રહ્યા છો સફેદ કપડામાં, અને જે બીડ બેગ લટકાવેલી છે, ને નીચો નમીને જે પ્રણામ કરી રહ્યો છે, એ મૃગારી છે. નથી ઓળખાતો ને? એને જ કહેવાય ટ્રાન્સફોર્મેશન. આપણે જોયું હતું પહેલા જ દિવસે ભગવદ્ ગીતાનો ક્લાસ એટેન્ડ કરવા લોકો આવે છે ઇન્ફોર્મેશન માટે, કન્ફર્મેશન માટે અને ટ્રાન્સફોર્મેશન માટે. તો આને કહેવાય ટ્રાન્સફોર્મેશન. એ જોવે છે નારદ મુનિને દૂરથી આવતા, સીધો આમ પ્રણામ કરે છે. અને એના રસ્તામાં પહેલા તો નારદ મુનિ કે આ શું કરસ? તો કે તમે જ્યાં પગ મૂકી રહ્યા છો ને, ત્યાં નીચે ઘણા બધા જીવજંતુ છે જમીન ઉપર. તમારા પગ નીચે કોઈ કચડાઈ ન જાય ને, એટલે એને હું સાઈડમાં રાખું. મૃગારી આવો મૃગારી, અને નારદ મુનિ કહે છે કે આ ક્યાં પેલો મૃગારી કે જે પશુ પક્ષીને પકડી પકડી રીબાવીને મારતો, અને ક્યાં આ મૃગારી કે જે એટલું ધ્યાન રાખે છે કે આપણાથી ચાલતા ચાલતા પગ નીચે કોઈ જીવ ન કચડાઈ જાય. પછી એના ઉપર પ્રસન્ન થાય છે. અને અલ્ટિમેટલી જે આટલી મોટી જેને સાધના કરી હોય, આપણે જોયું ને કે બધા પાપ ભગવાને 30મા શ્લોકમાં પણ કીધું કે જે દુષ્ટ માણસ છે, દુરાચારી છે, અપિચેતસો દુરાચારો ભજતે મામ અનન્ય ભાગ. એવો દુરાચારી, પાપી, ધૃણાસ્પદ કર્મ કરનાર મનુષ્ય પણ જો મને શું કરે છે, અનન્ય ભાગ, મારી અનન્ય ભાવે ભક્તિ કરે, તો એને શું જાણો? સાધુ રેવ સમંતવ્ય, એને તારે સાધુ માનવું જોઈએ. તો આ એક્ઝામ્પલ છે ટ્રાન્સફોર્મેશન, અને આ શ્લોક સાથે આ કનેક્ટેડ છે આખી ઘટના. એટલે જે કંઈ પણ આપણા પાપ છે, એ પાપ જો આપણે ધોઈ નાખીએ ભગવાનનું નામ લઈને અને સાથે ભક્તિ કરીને, એવું નથી કે પાપ ધોવાઈ જાય. સૌથી પહેલી કન્ડિશન તો એ છે કે એવા પાપ ફરીથી નથી કરવાના. અને સાથે સાથે એનું એક તપ પણ છે. વિચાર કરો, ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ફોર અ પર્સન લાઈક મૃગારી કે જે પશુ પક્ષીઓને રીબાવીને મારતો, એમાંથી બધું છોડીને કુટીર બનાવીને ભગવાનનું નામ લેવું બહુ અઘરું છે. પણ એ અઘરું કામ જે કરે છે, ભગવાનની શરણે આવે છે, ભગવાનની ભક્તિ કરે છે, એનું ટ્રાન્સફોર્મેશન જરૂરથી થાય છે. અને 18મા અધ્યાયમાં છેલ્લે ભગવાન જયારે આપણને કહેશે બધાને 18.66માં, સર્વો ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વમ સર્વ પાપેભ્યો. તારા જેટલા પણ પાપ છે, જેટલા પણ તારા ખરાબ કર્મ છે, એ બધાનો હું નાશ કરીશ. અહમ ત્વમ સર્વ પાપેભ્યો મોક્ષિષ્યામિ મા શુચ, એટલે કે ડરીશ નહીં, મેં હું ના, હું છું, તારા બધા જ પાપોનો હું નાશ કરીશ. સો આની સાથે આપણું જે 9મો અધ્યાય છે એ એકદમ કમ્પ્લીટ થાય છે. આ સ્ટોરી હતી જે આ શ્લોક સાથે કનેક્ટેડ હતી. આની પહેલા પણ આપણે લઈ શકતા હતા, પણ મે બી આગળના અધ્યાયમાં રહી ગઈ હતી. સો આજે આપણે કન્ટિન્યુ કરી અને 9મો અધ્યાય પૂરો કરી. એક્ઝેક્ટ 50% આપણે પૂરી કરી લીધી છે યાત્રા. હવે 50% બાકી છે. એટલે અહીંયાથી કોઈ છોડીને જતા નહીં. મજધારે આવી ગયા છો સમુદ્રમાં વચ્ચોવચ. પાછા જવામાં જેટલો ટાઈમ લાગશે ને, એટલું જો સીધું રાખશો તો 18 અધ્યાય પૂરા થઈ જશે. હે ને? તો યસ, આ ક્લાસ પૂરો કરીએ છીએ. બધાનો ખૂબ ખૂબ આભાર જે લોકો જોડાયા છે. ક્વેશ્ચન આન્સર્સ હોય કોઈને રોકાઈ શકે છે. આપણે પ્રશ્ન હોય કોઈના તો એનું સમાધાન કરીશું.